ब्रह्मण ब्रह्मणो हि प्रतिष्ठाहम् अमृतस्याव्ययस्य च शाश्वतस्य च धर्मस्य सुखस्यैकान्तिकस्य च। અને હું જ તે નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય છું કે જે અમર્ત્ય, અવિનાશી તથા સનાતન છે અને અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ છે. આમ શ્રીમદ ભગવદ ગીતાના પ્રકૃતિના 3 ગુણ નામના 14મા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. રાધા ગોવિંદજીના ચરણોમાં શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે આશીર્વાદ લઈએ, આજીજી કરીએ, ભગવાનની કૃપાની યાચના કરીએ આપણે. અને ભગવાનના જે કહેવાય શાશ્વત ભક્તો છે, ભગવાનના જે પરમ ભક્તો છે, શ્રીલા પ્રભુપાદજી, બરાબર, જયા પતાકા સ્વામીજી મહારાજ, ગુરુ મહારાજ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, કેતન પારેખ પ્રભુ, કે જેમની પાસેથી આપણને આ જ્ઞાન મળ્યું છે અને જે જ્ઞાન હું તમને કન્વે કરું છું, બરાબર, તો આ બધાને આપણે અંતઃકરણ પૂર્વક નમન કરીએ, વંદન કરીએ અને આ જ્ઞાન આપણને ઇઝીલી સમજાઈ જાય અને હું તમને સંભળાવી શકું એના માટે આપણે એમની પાસે વંદન કરીએ, યાચના કરીએ. શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંસ્ય શ્રી રૂપ સાગ્રજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાધ્વેતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિ પ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. શ્રી શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બધાને હું અંતઃકરણ પૂર્વક હૃદયપૂર્વક આવકારું છું. હરે કૃષ્ણ. મોસ્ટ વેલકમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પરેશ શાહ પ્રભુ, ડોક્ટર હરે સિદ્ધિ પંડ્યા. હરે કૃષ્ણ વૈશાલી માતાજી. હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ અમૂલ પ્રભુ, આરતી માતાજી, ચિંતન પ્રજાપતિ પ્રભુ. હરે કૃષ્ણ. બરાબર. સોહિની માતાજી વેલકમ. વંદિતા માતાજી, યોગેશ પ્રભુ, કૃતિ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અંતઃકરણ પૂર્વક તમારું વેલકમ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બંધ જ થઈ જાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. જય શ્રી માતાજી બોલો છો? હા, હા, હવે તો અવાજ પરથી ખબર પડી જાય છે. હા, હવે ઓળખાઈ જાય છે હવે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ઓકે, સ્લાઇડ વિઝિબલ છે ને બધી પ્રભુ? વોઇસ એન્ડ સ્લાઇડ. ખૂબ સરસ, ખૂબ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે આજનું, ગુણત્રય વિભાગ. આપણે અત્યાર સુધી ઘણા બધા શ્લોકોમાં જોયું, ભગવાન કહે છે કે ભાઈ આ ગુણ છે, તે ગુણ છે. અર્જુનજી ઘણી વાર વાત કરે છે સત્વ રજ અને તમ.
અત્યાર સુધી આપણને ખબર નથી કે ભાઈ એક્ઝેક્ટલી આ ગુણો એ છે શું, બરાબર. તો આ ચેપ્ટર નું ખૂબ ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કે આપણે આપણું પોતાનું લેવલ પણ જાણવાનું છે આ ચેપ્ટરમાં, કે ભાઈ એક્ઝેક્ટલી આપણે ક્યાં છીએ. તત્વરજ અને 3 ગુણો છે એમાં આપણે ક્યાંથી બિલોંગ કરીએ છીએ અને આપણે ક્યાં હવે ધીમે ધીમે આગળ જવાનું છે. તો આ ચેપ્ટર જાણવું ખૂબ જરૂરી છે, બરાબર. અને આપણે ક્યાં ક્યાં સુધારો કરવાનો છે, બરાબર, એ પણ જાણવાનું છે. આ સામે એક પિક્ચર દેખાય છે સરસ મજાનું, કોણ સમજાવશે મને? હરે કૃષ્ણ. હેન્ડ રેસ કરવો જોઈએ તો મને કયો જોઈએ કે તમે આમાં શું સમજી શકો છો એક્ઝેક્ટલી આ પિક્ચર ઉપરથી. હરે કૃષ્ણ. ઓકે, 3 કેન્ડિડેટ છે. યસ, ડોક્ટર દીપ્તિ પંડ્યા. કોઈક નવા? બહુ ઈઝી છે, જે આવડે એવું તમે સમજાવી શકશો. હા, પ્રીતિ માતાજી, ચલો બોલો બોલો. શું સમજો છો તમે પ્રીતિ માતાજી આ પિક્ચર જોઈને? ઉપર ભગવાન છે, એમની માયા છે, અને માયા એ આપણે મનુષ્યને એમની એના પર નચવે છે કે કેવી રીતે તમે તમારા જીવનમાં નાચો છો. બરાબર છે, તમારી એક્ઝેક્ટલી. સ્ત્રીઓને ખૂબ સરસ માતાજી. હા, સોહિની માતાજી, શું તમે એડ કરશો આમાં? બોલો જોઈએ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હા, એટલે ભગવાનની માયા છે. 3 ગુણ આપણા, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. બરાબર એ છે. 3 ગુણ આપણામાં અંદર સમાયેલા જ છે. અને આપણે એ પ્રમાણે જેવા આપણા ગુણ હોય છે એ પ્રમાણે આપણે કાર્ય કરતા હોઈએ છીએ. એટલે આપણે એ 3 ગુણમાંથી છૂટવાનો ફક્ત એક જ માર્ગ છે, કૃષ્ણ ભગવાનની ભક્તિ. તેના દ્વારા આપણે તેમાંથી મુક્તિ મેળવી શકીએ છીએ. એક્ઝેક્ટલી માતાજી, એક્ઝેક્ટલી. ખૂબ હરે સરસ. કૃષ્ણ. હરી બોલ. હરે કૃષ્ણ. હરિ બોલ. નિકેતા માતાજી, બોલો બોલો, શું કહેવા માંગો છો? શું સમજો છો આ પિક્ચર જોઈને તમે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, બોલો બોલો. એ જ આપણે કઠપૂતળી જેમ થઈ ગયા છે સત્વગુણ, રજોગુણ અને તમોગુણમાં, એટલે એમાં બરાબર. બંધાયેલા છીએ એમ. તો ધીરે બરાબર, ધીરે આમાંથી બહાર એક્ઝેક્ટલી. નીકળવાનું છે. સાચી વાત છે, સરસ. મતલબ બધાને, ઘણા બધાને કન્સેપ્ટ ક્લિયર છે. ઓકે, ગુણત્રય વિભાગ નામનો 14મો અધ્યાયની આપણે શરૂઆત કરીએ. તો તમે બધા પપેટ શો જોયો હશે, કઠપૂતળી. ઘણી બધી હવે તો સારી સારી હોટલોની અંદર આ શો હોય છે. મોટી હોટલો હોય તેની અંદર શો હોય. અને આપણે નાના હતા ત્યારે તો આપણે શેરીઓમાં ને એમાં બધા આવતા ઓલા પપેટ શો વાળા, બરાબર. આપણે જોયું હોય કે એમાં અવાજ હોય, નૃત્ય હોય, બરાબર. એ લોકો નૃત્ય કરતા હોય, પછી ઓલા ના કહેવાય હાથમાં દોરીઓ હોય અને પડદા પાછળથી હાથ ઊંચા કરી અને આ રીતના ઓલી પુતળીઓને નચાવતા હોય છે. આ તમે જોયું હશે, બરાબર. તો આમાં સેમ એવું છે કે આમાં 3 લેવલ છે. તમે જુઓ, નીચે છે એ માણસો છે, વચ્ચે છે, બરાબર, એ માયા છે, સત્વરજ તમોગુણ, અને એની ઉપર છે, સૌથી ઉપર છે, એ ભગવાન શ્રી કૃષ્ણ છે, બરાબર. તો આપણે બધા નીચે છીએ. આ જે પિક્ચર છે એના ઉપરથી આપણે એ પણ સમજવાનું કે આપણે બધા ક્યાં છીએ? નીચે છીએ. ઘણાને બધાને એમ થાય કે ભાઈ મારે જેમ કરવું એમ હું કરું છું, બરાબર. હું તો કોઈની અંડરમાં નથી. હો ભાઈ, હું કોઈથી કંટ્રોલમાં હું રહું નહીં ભાઈ. હું તો માલિક છું ભાઈ, મારા મનનો માલિક, મારા મનનો માણીગર નથી કહેતા, બરાબર. પણ એવું એક્ઝેક્ટલી છે જ નહીં, બરાબર. બરાબર. કારણ કે આપણે તો સત્વરજ અને 3 ગુણોથી આપણે કઠપૂતળીની જેમ આપણે આપણું કાર્ય કરીએ છીએ. આ એક જાતનો પપેટ શો ચાલી રહ્યો છે, પણ થોડુંક સ્ટેજ મોટું છે એટલા માટે, અને દોરીઓ દેખાતી નથી, બરાબર. આટલો ફરક છે, બાકી સેમ સિચ્યુએશન ચાલી રહી છે. તો ઘણા બધાને એવું થાય, બરાબર. અને ઘણા લોકો એવું માને છે કે ભગવાન છે એ તો ગુણોને આધીન થઈ ગયા છે. જ્યારે ભગવાન જન્મ લઈને આવે છે ત્યારે ભગવાનને એના કર્મો ભોગવવા પડે છે. ભગવાન એક ગુણોમાં ક્યારેક બંધાઈ જાય છે, ક્યારેક તમો ગુણમાં ભગવાન કામ કરે છે, ક્યારેક સતો ગુણમાં કામ કરે છે. બિચારા કૃષ્ણનો જન્મ થયો, નાના હતા, બહુ હેરાન થયા. શ્રીરામજી આવ્યા, 14 વર્ષનો વનવાસ થયો, સીતા માતાજી સાથે વિરહ થયો. ભગવાનને જો બિચારાને કર્મ ભોગવવા પડે છે. તો ભગવાન આપણને કહે છે, આગળનો 7મો અધ્યાય આપણે જોયો, 7મો અધ્યાયનો 14મો શ્લોક છે કે દેવી યેસા ગુણમયી મમ માયા દુરત્યા મામેવ યે પ્રપદ્યન્તે મામેવ. ભગવાન દર વખતે કહે છે કે મામ. મામ એટલે મને, ક્લિયરલી મને, એટલે ત્યારે કૃષ્ણ બોલતા હતા. તો કોને થાય? બરાબર, કૃષ્ણ ભગવાનને થાય. ભગવાન ક્યારે એવું નથી કહેતા કે જ્યોતિને, તેજને કે બ્રહ્મને, બરાબર, અથવા તો બીજા કોઈ દેવ દેવતાઓને શરણે નહીં. ભગવાન તો ક્લિયરલી કહે છે મામેવ. હજી આ કેવા 18મો અધ્યાય આવશે એમાં કહે છે. તો મામેવ યે પ્રપદ્યન્તે માયા મેતા તરંતી તે. ભગવાન ક્લિયરલી કહે છે. હરે કૃષ્ણ. વેલકમ લાલજી પ્રભુ. તો ભગવાન શું કહે છે કે ભાઈ દેવી ગુણોથી બનેલી જે આ મારી માયા છે,
એને પાર કરવી, એને જીતવી તો બહુ દુષ્કર છે. ભગવાન ક્લિયરલી કે છે. પણ કોણ જીતી શકે? તો કે જે મને શરણાગત થાય એ જીતી શકે છે. બરાબર. અર્જુનજી આપણે કાલે રિવિઝન લીધું ત્યારે હું પૂછતો હતો કે અર્જુનજી પૂછે છે કે ભાઈ પાપ કર્મ કોઈને કરવા નથી, છતાં પાપ કર્મમાં કઈ રીતના પ્રેરાઈ જાય છે? ઘણી વાર તમને એમ થતું હોય તો ભગવાન શું જવાબ આપે છે કે રજોગુણથી કહેવાય કે જે પ્રવૃત્ત થયેલો જે કામ છે અને કામના કારણે જે ક્રોધ ઉદ્ભવે છે, મોટા ભાગના જે કઈ ખરાબ કર્મો છે, પાપ કર્મો છે, બસ આ કારણોસર થઈ જાય છે, રજોગુણના કારણે. બરાબર. પણ ભગવાન તો એ ગુણોથી ઉપર છે, આપણે જોઈએ છીએ. ભગવાન પોતે કહે છે કે ભાઈ માયા મારા શરણે આવ તો હવે જે પોતે બંધાયેલા હોય એ બીજાને છોડી ના શકે. આની પેલા મેં કીધું તો બે માણસ છે ખુરશી ઉપર, એને દોરડાથી બાંધી દો, દૂર દૂર મૂકી દો, બરાબર, અને એકે રીતના છૂટે ને એવી રીતના બાંધેલા હોય તો એકાબીજાની હેલ્પ થોડી કરી શકવાના છે? પોસિબલ નથી. એક માણસ છે એ છૂટેલો હશે તો બીજાની હેલ્પ કરશે ને. તો સેમ ભગવાન છે ગુણોથી પર છે, તો જ ભગવાન એમ કહે ને કે ભાઈ મારા શરણે આવ તો તું માયાને પાર કરી જઈશ. બરાબર. તો આપણે ભૌતિક જગતમાં જોઈએ છીએ ને, ઘણી વખત આપને કોઈ હેરાન કરતું હોય, પરેશાન કરતું હોય, કે જોબમાં કે સમાજની અંદર કે કામ ઉપર ગમે ત્યાં, આપણે શું કરીએ છીએ જનરલી કે ભાઈ એનાથી કોઈ હાયર કહેવાય કે કહેવાય પર્સનલ હોય, બરાબર, હાઈફાઈ માણસ હોય, પાવરફુલ માણસ હોય, આપણે એને એપ્રોચ કરીએ કે ભાઈ જો ને યાર આ હેરાન કરે છે. એકચ્યુઅલી આપણે એને શરણાગત તો થાય છે ને, વિનંતી કરવા જઈએ છીએ કે જો મને હેરાન કરે છે, બરાબર, એટલે તરત ઓલો જાય તો જનરલી પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. તો જનરલી પ્રોબ્લેમ સોલ્વ ક્યારે થાય? બરાબર, જે બોસ ના બોસ છે એની પાસે જઈએ તો પ્રોબ્લેમ સોલ્વ થાય. તમે ઘરમાં પણ જોશો, બાળકો છે, બરાબર, મારે નાનું બાળક છે, ઘણી વાર કેવું થાય, આપણે એમ કઈક આ નથી ખાવું, ચોકલેટ નથી લેવી, રમકડા ટોય નથી લેવાના તારે, બરાબર, બહુ હોશિયાર હોય, ક્યાં જાય? બા દાદા આગળ જાય. દાદા ને કઈક લેવું છે, બરાબર, દાદા એટલે એને ખબર છે કે આના કરતા પપ્પા કરતા એક હાયર ઓથોરિટી છે ઘરમાં, બરાબર, દાદા દાદી ત્યાં જાય. દાદા દાદી કે એટલે આપણે ઘણી વખત નથી કરતા, બરાબર. તો સેમ કે હાયર ઓથોરિટી પાસે આપણે જવું પડે. આપણે ગુણોથી છૂટવું હોય તો એના જે હાયર ઓથોરિટી કોણ છે એની પાસે જવું પડે. તો ઘણી વાર આપણને એવું લાગે, સેમ આપણને એવું લાગે માયા છે બહુ હેરાન કરે છે. ઘણી વાર આપણે એમ લાગે કે નહીં માયા બહુ હેરાન કરે, તો આપણે બોસ ના બોસ કૃષ્ણના શરણે જઈએ તો એનાથી આપણે કંટ્રોલ, માયાના કંટ્રોલમાંથી આપણે ધીમે ધીમે છટકી જઈએ. બરાબર. તો હવે આ સત્વ રજ અને તમ ગુણ છે શું એક્ઝેક્ટલી એ આપણે આ ચેપ્ટરમાં જોવાના છીએ. અને પછી એના જે આગળની ગતિ શું છે એ પણ ભગવાન કહે છે. તો ભગવાન કહે છે પહેલા શ્લોકમાં કે હવે હું તમને સમસ્ત જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ આ પરમ જ્ઞાનને પુનઃ કહીશ. ભગવાન કહે છે કે ભાઈ આ જે પરમ જ્ઞાન, સર્વશ્રેષ્ઠ જ્ઞાન, ભગવાન પોતે કહે છે કે જેને જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. તો વિચાર કરો, ભગવાન એમ કે છે કે આ જ્ઞાન જાણીએ, બરાબર, આપણને એમ થાય કે ભાઈ મારે જાણવાનું ઘણું બીજું બધું છે, ભગવદ્ ગીતા માટે મારી પાસે સમય નથી, એમ મારી પાસે ઘણું બધું બીજા નોવેલ છે, બીજી બુક્સ છે, ઘણું બધું જાણવાનું છે, સાયન્સની બુકો છે, ફિઝિક્સની બુકો છે, બરાબર. પણ ભગવાન એમ કે છે કે મુનિઓએ આનાથી પરમ સિદ્ધિને પ્રાપ્ત કરી છે, તો આપણે તો શું કરી શકીએ? બરાબર, આપણે તો સિદ્ધિ પ્રાપ્ત કરી શકીશું, કારણ કે મુનિઓ જે ઓલરેડી સિદ્ધ છે એ પણ આ જ્ઞાન લઈ અને સિદ્ધિ પ્રાપ્ત કરે. બરાબર, કે જેવું આ જ્ઞાન છે આપણને આત્મસાત થાય કે તરત જ ભગવાનની પ્રાપ્તિ થાય, ભગવાન તરફ આપણે જઈએ. એટલું વેરી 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 ઇમ્પોર્ટન્ટ નોલેજ આને કહેવાય. બરાબર. તો આપણે વાત થઈ હતી કે પદ્મ પુરાણની અંદર ભગવત ગીતા છે એના દરેક અધ્યાયનું મહાત્મય છે. શરૂઆતમાં પહેલા દિવસે મેં તમને કીધું હતું કે પદ્મ પુરાણની અંદર એક એક ચેપ્ટરનું મહાત્મય છે, પણ આપણે જનરલી ટાઈમ અનુકૂળતા એટલી ના હોય એટલે આપણે જનરલ જે મહાત્મય શંકરાચાર્ય જે આપ્યું એ આપણે આખું ત્યારે લીધું હતું. તો દરેક અધ્યાયનું મહાત્મય છે. સેમ વે ભગવાન આ શું કે છે, પહેલા શ્લોકમાં કે છે આ અધ્યાયનું મહાત્મય ભગવાન પોતે કહેવા આવે છે. શું કામ કહેવા આવે? ભગવાનને પબ્લિસિટીની જરૂર નથી ને એના જ્ઞાનની, પણ શું કામ કે આપણને રસ પડે, આપણને આ જ્ઞાન સમજવામાં ઇન્ટરેસ્ટ પડે. બરાબર. જનરલી આપણને જે વસ્તુમાં રસ હોય ને એમાં આપણે આગળ વધીએ, સિમ્પલ લોજિક છે. તો આપણને રસ પડે, આપણને ઇન્ટરેસ્ટ પડે તો આપણે સાંભળીએ, આપણે સમજીએ અને આપણે ધીમે ધીમે જીવનમાં એપ્લાય કરીએ. એટલે ભગવાન એનું જે મહાત્મય છે એ અહીં પહેલા શ્લોકમાં કહે છે. અને આ મહાત્મય જે ભગવાન કહે છે એનાથી આપણે જીવનનો જે આપણો ગોલ છે, મનુષ્ય જીવનનું ખરેખર ઉદ્દેશ્ય શું છે? બરાબર. હું તમને વારંવાર કહું કે આ મનુષ્ય જીવનનું ઉદ્દેશ્ય છે એ ભગવત પ્રાપ્તિ છે, ભગવત શરણાગતિ છે. બરાબર. એ જ ઉદ્દેશ્ય. અને આપણે ભગવાન કૃષ્ણના દાસ છીએ, આપણે એના શાશ્વત અંશ છીએ, એના દાસ છીએ, આપણે એની સેવા કરવી એ જ આપણો ઉદ્દેશ્ય છે. તો આપણે એને અચીવ કરી શકીએ, સિદ્ધ કરી શકીએ. બરાબર. બાજુમાં પિક્ચર છે, બરાબર, નવ યોગેન્દ્ર છે, બરાબર, યોગેન્દ્ર મુનિઓ, નિમિ રાજા છે, બરાબર, તો આવે છે અને જ્ઞાન આપે છે, હરિનામનું જ્ઞાન આપે છે.
ભાગવતમની અંદર લગભગ 9મા સ્કંદમાં કે 10મા સ્કંદમાં એનો ઉલ્લેખ આવે છે. તો આ જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ, વિચાર કરો, ભગવાન એમ કે છે કે મારા જેવી દિવ્ય પ્રકૃતિ, મારા જેવો સ્વભાવ, મારા જેવો નેચર છે એ પ્રાપ્ત કરે છે. ઓકે, એ પ્રાપ્ત કરવાથી શું થાય? તો કે ભગવાન કે છે કે એ પ્રાપ્ત તું કરીશ, આ પ્રમાણે તું સ્થિત થવાથી ન તો સૃષ્ટિના સમયે ઉત્પન્ન થાય છે અને ન તો પ્રલય, બરાબર, જ્યારે સૃષ્ટિની ઉત્પત્તિ થાય છે નથી ત્યારે તારો જન્મ થતો, કે જ્યારે પ્રલય થાય કે ત્યારે તું વિચલિત નથી થતો, બરાબર. એટલો એકદમ કુલ, બરાબર. એક છે પ્રભુપાદની ઘટના છે કે એક શિષ્ય પૂછે છે, બરાબર, શિષ્ય તો નહીં પણ એક અજાણ્યો માણસ પૂછે છે, શિષ્યને ખબર હોય કે ભાઈ પ્રભુપાદ તમારી કહેવાય નામની આગળ એસી લગાડેલું છે, એનું શું છે? એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ એવું નામ છે, બરાબર. તો કે એસી એટલે શું? એટલે પ્રભુપાદ સ્માઇલ આપીને કે છે કે એસી એટલે ઓલવેઝ કુલ. એ સમયે જો એની હ્યુમર, બરાબર, હ્યુમર કેટલી જોરદાર હતી. જયારે તો આપણે કુલ, અત્યારના બધા યંગસ્ટર એમ કે આઈ એમ કુલ, આઈ એમ કુલ, અત્યારે કુલ કુલ કરીએ છીએ, એ સમય કરતા આઈ એમ કુલ, એકચ્યુઅલી, બરાબર, ઓલવેઝ કુલ. તો એ અને સી એનું એકચ્યુઅલી જનરલી અભય ચરણ, બરાબર, અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કી જે, એવું છે. અભય ચરણ ડે એમનું જે કર્મી નામ છે એ છે, બરાબર. તો આપણે તો કેવું થાય, નાની નાની વાતમાં વિચલિત થઈ જાય. ઘણી વખત આપણને કઈક કોઈ ગમતી વાત કોઈ ના કરે તો આપણે વિચલિત થઈ જાય, નફો થાય, નુકસાન થાય તો આપણે વિચલિત થઈ જાય. ઘણી વાર આપણે ક્લિયર વાતાવરણ ના મળે ને, આપણે વિચાર્યું કે આપણે બહાર જઈને કામ કરી આવશું ને ઘણી વાર વરસાદ ચાલુ થઈ જાય તો આપણે વિચલિત થઈ જાય, બરાબર. અત્યારે અતિશય ઠંડી પડે, સવારમાં આપણું કામ ના થાય તો આપણે તરત વિચલિત થઈ જાય. ઇવન આપણે કહેવાય કે ટ્રાવેલિંગ કરતા હોય, ડ્રાઈવ કરીને જતા હોય ને આપણી લેનમાં કોઈ ઘૂસી જાય વેહિકલ વાળો, આપણે તરત વિચલિત થઈ જાય, બોલ, બરાબર. તો આવી નાની નાની પરિસ્થિતિઓમાં આપણે વિચલિત થઈ જાય. તો ભગવાનનું જ્ઞાન આપણે મેળવીએ તો પ્રલય જેવી સ્થિતિમાં પણ આપણે વિચલિત થતા નથી. તો આ ફાયદો છે, બરાબર, કે આ ભગવાનનું જ્ઞાન મેળવવાથી શું ફાયદો, ભૌતિક જીવનની અંદર શું ફાયદો થાય? આ ફાયદો થાય. જનરલી હું વારંવાર કહું કે ટેન્શન, ડિપ્રેશન, આ તો બધું ઘણું દૂર જતું રહે. ભગવદ્ ગીતાનું જ્ઞાન જેને હોય અને જેને એના જીવનમાં ઉતાર્યું હોય તો આ બધું દૂર જતું રહે છે, બરાબર. એકદમ જોરદાર ઇન્ટ્રોડક્શન ભગવાન અહીંયા આપે છે. હું તમને વારંવાર કહું છું, શું કામ કહું છું, બરાબર. તો અહીંયા હવે ભગવાન એનું પોતાનું જોરદાર ઇન્ટ્રોડક્શન, આની પહેલા તો ભગવાને ઘણું બધું કીધું કે સર્વ લોકો મહેશ્વરમ, બરાબર. તો હવે અહીંયા ભગવાન કહે છે સર્વ યોનિ શું કોન્તેય, ફરીથી કોન્તેય કહે છે. શું કામ કહે છે? આપણે વારંવાર વાત કરી, કોન્તેય શું કામ કે કુંતી માતાને, કુંતી દેવીને ભગવાન યાદ કરે, ઇનડાયરેક્ટલી આપણને કહે છે કે સર્વ યોનિ શું કોન્તેય મૂર્તય સંભવ સંભવંતી યા તાસામ બ્રહ્મ મહદ્યોની અહમ બીજ પ્રદ પિતા. તમને વારંવાર શું કામ કહું છું કે ભગવાન આપણા પિતા છે, આપણા પપ્પા છે, આપણા પિતા છે. અહીંયા ભગવાન કહે છે આ શ્લોકની અંદર કે આઈ એમ યોર ડેડ, હું જ તમારો પિતા છું. હે કુંતી પુત્ર, એ સમજી લેવું જોઈએ, બરાબર. કુંતી પુત્ર સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા સંભવ બનાવાય છે અને હું તેમનું બીજ પ્રદાતા પિતા છું. ભગવાન ક્લિયરલી કહે છે, બરાબર. એવું કહેવાય છે કે જ્યારે આપણો જન્મ થાય તો જનરલી માતા છે આપણને શરીર પ્રદાન કરે અને જે જીવ છે એ આપણને પિતા તરફથી મળે. તો ભગવાન તો 84 લાખ યોનિઓના પિતા છે. આપણે આની પહેલા જોયું કે 84 લાખ મોડેલ છે ભગવાન પાસે, અલગ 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 અલગ. BMW, મર્સિડીઝ વાળા પાસે કદાચ 5, 7, 10 મોડેલ હોય, ભગવાન પાસે 84 લાખ મોડલ છે. એમાં 4 લાખ તો ખાલી મનુષ્ય માટેના જ મોડેલો ભગવાન પાસે છે. એ બધાના પિતા કોણ છે? ભગવાન કહે છે અહમ બીજ પ્રદ પિતા, બરાબર. આપણે વારંવાર કહીએ કે વસુધૈવ કુટુંબકમ, વસુધૈવ કુટુંબકમ, બરાબર, કુટુંબકમ, કે આપણે એકતાની વાતો કરીએ. પણ આ એકતા આવે ક્યારે એક્ઝેક્ટલી? એકતા તો જ આવે કે આપણે માનીએ કે આપણા બધાના પિતા એક, આપણે એક જ પિતાના બાળકો છીએ તો જ એકતા આવશે, બરાબર. ઓલા એમ કે અમે જુદા છીએ, આપણે એમ કે અમે જુદા છીએ, તો વસુધૈવ કુટુંબકમ કોઈ દી સાર્થક થાય નહીં. તો ભગવાન તો બધી યોનિના પિતા છે. પછી પ્રાણી હોય તોય ભલે, પક્ષી હોય તોય ભલે, વનસ્પતિ હોય તોય ભલે, જળચર હોય તોય ભલે, બરાબર. શા માટે પ્રેમ ના હોય? વિચાર કરો, ભગવાનને આપણા પ્રત્યે પ્રેમ શા માટે ના હોય? તમને એમ થાય કે ભગવાનને શું લેવા દેવા, આપણે 84 લાખ યોનિમાં ભટકીએ, ભગવાનને શું લેવા દેવા? પણ ભગવાન આપણા પિતા છે. બાળક ગમે એટલું કદાચ ઓલું કરે પણ પિતા ભૂલી ના શકે. એટલે ભગવાન આપણા પિતા છે, બરાબર. પિતા પુત્ર વચ્ચેનો સંબંધ કેટલો ગાઢ હોય તમને ખબર છે ને, બરાબર. સામાન્ય ઘણી વાર વિવાદો થતા હોય
બરાબર, ક્યારેક વિખૂટા પડી જાય, પણ છતાંય પ્રેમ જોરદાર હોય કે ભાઈ આ મારા પિતા છે, મારું બાળક છે. પિતા ક્યારેય ના ભૂલે બાળકને. સેમ વે, બરાબર. તો પ્રભુપાદ જી જયારે અમેરિકા હતા તો હજારો અમેરિકન, યુરોપિયન, આપણે વાત થઈ હતી કે હિપ્પીઓ, બરાબર, એમની સાથે જોડાઈ ગયા અને ધોતી, કુર્તો, તિલક, જનેઉ ધારી ભગવાનની પૂજા અર્ચના કરે, ભગવાનનું કીર્તન કરે કે આપણને એમ થાય કે આ બધા ખોવાઈ ગયા છે, ડૂબી ગયા. મન, બુદ્ધિ બધું એનામાં લગાડી દે. મન, બુદ્ધિ, શરીર આપણે કહીએ ને બધું એમાં લગાડી દે. શું કામ કરી શકે આ લોકો? હવે એનું તો બેકગ્રાઉન્ડ આપણે વાત કરી હતી, કેવું બેકગ્રાઉન્ડ, બધા હિપ્પીઓ, એના બાપ દાદાએ કોઈ કૃષ્ણનું નામ ના સાંભળ્યું હોય. આવા બેકગ્રાઉન્ડ માંથી એ લોકો આવે, બરાબર. ટોટલી કહેવાય ને કે નાસ્તિક પ્રકારના માણસો, બરાબર. છતાં એ લોકો આ કૃષ્ણ ભાવના અમૃતમાં આવી ગયા. કારણ કે આ સંબંધ છે, શાશ્વત સંબંધ છે ને, બરાબર. કારણ કે પિતા પુત્રનો સંબંધ છે. કુંભના મેળામાં વિખૂટા પડી ગયા હોય પછી વર્ષો પછી મળે તો એ શાશ્વત સંબંધ છે. આપણે અહીં નથી મળતા, બરાબર. વર્ષો પછી મળે તો ભેટી પડે, મારો દીકરો, બરાબર. સેમ આવું છે. આપણે ઘણા મિત્રો એવા નથી હોતા, બરાબર, દૂર દૂર રહેતા હોય અને ઘણી વાર વર્ષમાં આપણે એકવાર માંડ રૂબરૂ મળી શકતા હોય. મારે ઘણા એવા મિત્રો છે, પણ વર્ષમાં એકવાર મળે તો એમ થાય કે આ સાથે જ છે આપણી, એમ. એટલો એની આત્મીયતા હોય, એટલો ભાવ એટલો હોય. કહેવાય ને પૂર્વ જન્મનું લેણું નથી હોતું, આપણે એમ નથી કહેતા, તો એવો ભાવ હોય. તો આ તો શાશ્વત છે. આ બધા રિલેશનશિપ તો આ જન્મના છે, તો આપણને એટલો ભાવ છે. તો આ તો જન્મો જન્માંતરનો ભગવાન સાથેનો સંબંધ છે, શાશ્વત સંબંધ છે. તો એમાં શું કામ ભાવ ના હોય, બરાબર. તો આ શ્લોકમાંથી આપણે શું શીખવાનું છે? તો આ શ્લોકમાંથી સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ આપણે એ શીખવાની છે કે આપણા પિતા કૃષ્ણ છે. હું વારંવાર શું કામ કહું છું, બરાબર, કે આપણા પિતા કૃષ્ણ છે, આપણા પિતા કૃષ્ણ છે, બરાબર. કારણ કે ભગવાન પોતે કહે છે એટલે આપણે માનવું પડે ને. તો આપણે આ શ્લોકમાંથી એ શીખવું પડે કે આપણા પિતા કૃષ્ણ છે, આપણે બધા બાળકો છીએ, આપણો સંબંધ છે ભગવાન સાથેનો, આપણો સંબંધ છે, આપણે એના પ્રત્યે અનુગ્રહ હોવો જોઈએ, કેમ ના હોવો જોઈએ, બરાબર. તો એટલીસ્ટ આપણે કઈ નહીં તો આપણે પિતા તરીકે તો ચોક્કસ ભગવાનને ભજવા જોઈએ. કદાચ તમને એમ થાય કે ભાઈ બીજા કોઈક છે નથી ભજવા, પણ હવે તો ભગવાન કહે છે કે બરાબર હું તારો પિતા છું, તો પિતા તરીકે તો ચોક્કસ ભજવા જોઈએ, બરાબર. તો ભગવાનને શું કામ કેવું પડે કે અહમ બીજ પ્રદ પિતા? કારણ કે આપણને ખબર પડે ને, આપણા પિતા આપણને કે વિખોટા પડી ગયા વર્ષો પછી, આપણા પિતા જ આપણને એમ કે ને કે ભાઈ આઈ એમ યોર ડેડ, આ તારી માં છે અને હું તારો બાપ છું. તો આપણા પિતા ઇન્ટ્રોડક્શન આપે, સ્વયં પિતા. પિતાને પબ્લિસિટીની જરૂર નથી, પ્રેમ છે આપણા પ્રત્યેનો, નથી રહેવાતું, બરાબર. ભગવાન પણ દુઃખી છે આપણે દૂર છીએ તો ભગવાન કે છે કે હું તારો પિતા છું. આપણને ખબર પડે કે આ ફરીથી આપણે સંબંધ એસ્ટાબ્લિશ કરવાનો છે, ખબર પડે આપણને, તો આપણે આગળ વધીએ ને. અને બીજું આ શ્લોકમાંથી આપણે શું શીખવાનું, તો કે બધા જ જેટલા જીવો છે, 84 લાખ યોનિઓ છે, બરાબર, એને આપણે નુકસાન પહોંચાડીએ, એમની નિંદા કરીએ, એમનું ખરાબ કરવાનું વિચારીએ, એમને હાનિ પહોંચાડવાનું વિચારીએ, ગમે ત્યારે આવું વિચારીએ, ત્યારે હંમેશા વિચારવાનું કે આપણા બધાના પિતા અલ્ટિમેટલી સેમ છે. આપણે બધા જનરલી કેવું વાળો બનાવતા હોય, કહેવાય દેશી ભાષામાં વાળો, કે ભાઈ અમે તો ગુજરાતીઓ, ઓલા એમ કે અમે મરાઠી, અમે પંજાબી, બરાબર. અથવા તો એમ કે ભાઈ અમે રાજકોટ વાળા, બરાબર. આપણે જ્યાં જઈને આપણો વાળો બનાવી, જનરલી કુદરતી મેન્ટાલિટી છે કે ભાઈ અમે આ છીએ, અમે બ્રાહ્મણ છીએ, અમે ક્ષત્રિય છીએ, બરાબર. આ મારા સગા છે, આ મારા ગામના છે, આની સાથે તો મારો લોહીનો સંબંધ છે, બરાબર. અને બહાર જાય વિદેશમાં તો એમ કે ભાઈ અમે તો ઇન્ડિયન, એક વાળો બનાવીએ. તો દરેક વ્યક્તિ બનાવે, પણ ભગવાન શું કે છે? ભગવાન એમ કે છે બધાને મેં બનાવ્યા, બધાને, સર્વ યોનિઓ, બરાબર. ક્લિયરલી ભગવાન કે છે. તો અહમ બીજ પ્રદ પિતા, એટલે સામાન્ય યોનિને જયારે આપણે નુકસાન પહોંચાડવાની ક્યારેક વિચારણા આપણે વિચાર કરતા હોય, એ પહેલા આપણે યાદ કરવું જોઈએ. બાજુનો ફોટો જુઓ, બ્રહ્માજી, તમને બધાને ખબર છે કે બ્રહ્માજી વિષ્ણુ ભગવાનની નાભીમાંથી કહેવાય કે પ્રગટ થયા. વિષ્ણુ ભગવાન, હું તમને વારંવાર સમજાવું, વિષ્ણુ ભગવાન છે એ કૃષ્ણ ભગવાનના વિસ્તારમાંથી આવે છે, બરાબર. આ ક્લેરિટી મોટા ભાગના નથી, બરાબર. બધાને એમ છે કે વિષ્ણુ ભગવાનના બધા અવતારો છે, બરાબર. અથવા બધાને એમ છે કે કૃષ્ણ હમણાં જ આવ્યા 5000 વર્ષ પહેલા. અરે આવું ચકેડું તો સતત ચાલુ જ છે ને. આપણે જોયું, કાળની અંદર જોયું, સતયુગ આવે, બરાબર, કળિયુગ આવે, ત્રેતા આવે, દ્વાપર આવે, તો એ તો રોટેશન છે જ ને. તો શું ભગવાન છેલ્લે આ કળિયુગમાં, મતલબ આ દ્વાપરમાં જ આવી ગયા કૃષ્ણ ભગવાન, એવું છે? આની પેલા જેટલા દ્વાપર આવ્યા એમાં ભગવાન નહીં આવ્યા હોય લીલા કરવા માટે? આવ્યા જ હોય ને કૃષ્ણ સ્વરૂપે. એટલે ભગવાન છે એ તો અવતાર અને અવતારી બંને છે, બરાબર. તો આ સમજવું જોઈએ. તો બ્રહ્માજી જુઓ, જયારે બ્રહ્માજીની ઉત્પત્તિ થાય તો એકદમ વિચલિત હતા, શું કરવું એ શરૂઆતમાં કઈ ખબર નહીં. પછી એને હૃદયથી, અંતઃકરણથી એવું પ્રેરણા થઈ કે ભાઈ મારે તપ કરવું જોઈએ, બરાબર. પછી કહેવાય કે તપ કરે છે.
તપ કરે છે, પછી ભગવાન પ્રસન્ન થાય ને એના હૃદયની અંદર વેદોનું જ્ઞાન આપે છે. પછી એને ખબર પડે કે ભાઈ મારે એક્ઝેક્ટલી કરવાનું શું છે, સૃષ્ટિની રચના. તો આખી સૃષ્ટિની રચના કરે છે. તો બ્રહ્માજીના પિતા પણ એ છે. અહીંયા તો બધું આવી ગયું, સર્વ યોનિસુ, એટલે એમાં બધા દેવો આવી ગયા, દેવતાઓ, ગંધર્વો, બરાબર, જીવો, બધું આપણે જોયા હતા ગોલોક ચાર્ટમાં જેટલા લોક હતા એ બધા લોક આવી ગયા, બરાબર, બધાના પિતા કૃષ્ણ છે. તો આ રીતના આપણે બધા કહેવાય બ્રધર સિસ્ટર કહેવાય, બરાબર. આગળ આપણે જોઈએ કે 84 લાખ યોનિઓ છે. જો સૌથી નીચે યોનિઓ છે, બરાબર, કીટ ને માછી કે માખી, મચ્છર, જીવડા, બધું. પછી જળચર આવે, બરાબર, પછી પૃથ્વી ઉપર રેંગતા બધા આવે, બરાબર, વીછીના તે, પછી પતંગિયા ને એવું બધું. આગળ છે કહેવાય સર્પ છે, મગર છે, આ બધી યોની. એને પછી ઉડતા બધા, અને છેલ્લે ગાય છે, સિંહ છે. આ રીતના જે મુજબ આપણે કર્મ કરીએ એ મુજબ આપણી યોનિમાં એ જે તે યોનિમાં જન્મ થાય. તો આપણે વિચારવું જોઈએ કે આપણે કોઈ જીવને હાનિ પહોંચાડીએ પેલા જરૂર વિચારવું જોઈએ કે આપણા પિતા છે એ સેમ છે. હવે શું કે છે ભગવાન? તો અહીંથી ભગવાન આગળ આપણને સમજાવશે ગુણો વિશે. હવે ગુણો વિશેનું જ્ઞાન ભગવાન ચાલુ કરે છે. સત્વમ રજસ્તમ ઇતિ ગુણા પ્રકૃતિ સંભવા નિબગ્નંતિ મહાબાહો દેહે દેહિનમ અવ્યયમ. કે ભૌતિક પ્રકૃતિ 3 ગુણો છે. ભગવાન શું કહે છે? ભૌતિક પ્રકૃતિ છે એ 3 ગુણોથી યુક્ત છે. તે છે સતોગુણ, રજોગુણ, તમોગુણ. હે મહાબાહો, જો મહાબાહો ભગવાન વારંવાર કહે છે. જ્યારે આ એક આપણે શીખવું જોઈએ કે આપણે કોઈને જ્ઞાન આપીએ તો એને કહેવાય કે નીચા ના સમજવો જોઈએ કે ભાઈ આને તો કઈ ખબર નથી પડતી, બરાબર. જનરલી આપણે શું કે ડોબા જવાને કઈ ભાન નથી પડતી, બરાબર, મારે શીખડાવવું પડે. પણ ભગવાન શું કહે છે? મહાબાહો, પરંતપો, કેટલા બધા શબ્દો વાપરે છે, બરાબર. અને બધા એમ કે મોરલ વધારવા માટે. તો આની પહેલા મેં તમને કીધું આપણે શીખવું જોઈએ કે આપણે ક્યારેય આપણા જ્ઞાનનું અભિમાન ના કરવું જોઈએ. કારણ કે ભગવાન આપણે કીધું ને જ્ઞાન કોણ છે? આપણી અંદર જે કઈ પુરુષ, બરાબર, પુરુષમ ઋષા, બરાબર, એવા કે આપણી અંદર જે કઈ સામર્થ્ય છે એ કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. એના વગર તો આ શક્ય નથી, બરાબર. તો શું કે છે કે જ્યારે શાશ્વત જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે તે આ ગુણોથી બંધાઈ જાય છે. આપણે એમ થાય કે ભાઈ હું ક્યાં બંધાયેલું છું, હું તો ફ્રી છું, મારે જેમ કરવું એમ કરું છું. ના, આપણે બંધાયેલા છીએ. ભગવાન કહે છે. હવે આ ગુણોના જે લક્ષણો છે એ ભગવાન આપણને આગળ સમજાવે છે કે હવે આ સત્વગુણની વાત થઈ છે. સૌથી પહેલા શું કે છે? તત્ર સત્વમ નિર્મલત્વાત પ્રકાશ કમનામયમ સુખ સંગેન બદનાતિ જ્ઞાન સંગેન ચાનઘ. ચા અનઘ, અનઘ એટલે નિષ્પાપ. ફરીથી અર્જુનજીને સર્ટિફિકેટ આપે છે કે તું તો નિષ્પાપ છો, બરાબર. તો આ બધું જ્ઞાન અર્જુનજી માટે છે. અર્જુનજી આપણા માટે એક પછી એક પ્રશ્નો પૂછે છે. આની પહેલાના અધ્યાયમાં આપણે જોયું ભગવાને કીધું કે 3 ગુણોની જે માયા છે, એટલે અર્જુનજી છે, બરાબર, એટલે ભગવાન છે આ જ્ઞાન આપણને આપે છે. ભાઈ આ ગુણો એના વિશે આગળ હવે જે પ્રશ્ન પૂછે એ મુજબ આપણને ભગવાન ધીમે ધીમે જવાબ આપે છે. તો શું કે છે? એ નિષ્પાપ સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ છે. શું કે છે? સત્વગુણ અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો, મનુષ્યને સર્વ પાપ કર્મોમાંથી મુક્ત કરનારો છે. જે મનુષ્યો આ ગુણમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. આપણે ઘણા બધા, હું શું કહું છું કે આપણે તો પાપી છીએ, બરાબર. અર્જુનજીને એમ કે છે અનઘ કે નિષ્પાપ. આપણે બધા પાપી છીએ તો જ આપણે મનુષ્ય યોનિમાં હોય ને, નહીતર તો આપણે મનુષ્ય યોનિમાં હોય જ નહીં, ભગવાન સાથે હોય, બરાબર. ઘણાને એમ થાય પાંડવોને આટલી બધી તકલીફ પડી એને પૂર્વજન્મના ઘણા બધા પાપ કર્મો હોય છે. મેં આની પહેલા આપણે ચર્ચા કરી છે કે એ તો ભગવાનના શાશ્વત પાર્ષદ છે. ભગવાનની લીલામાં ભાગ લેવા માટે આવે અને ભગવાન એને ગિફ્ટ આપે, એને ભેટ સમજે કે એ બાને ભગવાનને યાદ કરી શકે અને મનુષ્ય જીવનનું જે ખરેખર ઉદ્દેશ્ય છે એ સમજી શકે. અને બીજું આપણે એના જીવનમાંથી આપણે શીખી શકીએ કે જીવનમાં જ્યારે તકલીફ આવે ત્યારે આપણે ભગવાનને યાદ કરવા જોઈએ અને ભગવાન પ્રત્યેની જે આપણી કૃતજ્ઞતા છે એ આપણે જાણવી જોઈએ. વારંવાર એ લોકો યાદ કરતા ને હે નારાયણ, હે કૃષ્ણ. તો આવી કૃતજ્ઞતા આપણે યાદ રાખવી જોઈએ ભગવાન પ્રત્યે, બરાબર. નાની નાની મુશ્કેલીઓ આવે, બરાબર, તો આપણે ભગવાનને યાદ કરવા જોઈએ, બરાબર. મોટા ભાગના મુશ્કેલી આવે ને ત્યારે તો નાસ્તિક જેવા જોઈએ, ભગવાન મારી એને જ ખોટું કરે છે, તરત બીજા દિવસે તો બંધ કરી દે, સાધના બંધ કરી દે, બરાબર. આપણે જોવું જોઈએ મુશ્કેલીઓ છે એ જનરલી ભક્તોના જીવનમાં આવે છે, બરાબર, કારણ કે એ જ પરીક્ષા છે ને. તો સત્વગુણના કેરેક્ટરિસ્ટિક અહીંયા ભગવાન કહે છે કે શરીરના દરેક દ્વાર, આપણે એની પહેલા જોઈ ગયા હતા કે 9 દ્વાર. કોણ કહેશે મને? હરે કૃષ્ણ. 9 દ્વારની વાત થઈ ગઈ હતી આપણે, 9 દ્વાર વાળું શરીર. હરે કૃષ્ણ.
હા નૈયા માતાજી તમે બોલો. આંખ, આપણી બે આંખો, બે કાન, બરાબર નાકના બે નસકોરા બરાબર અને શું કહું? ગુદા ગુદા હા, ગુદાદ્વાર અને અને મૂત્રદ્વાર. જનનેન્દ્રિય હા, જનનેન્દ્રિય અને મુખ. હમ. બરાબર એક્ઝેક્ટલી ખૂબ સરસ માતાજી. તો આ બધામાં પ્રકાશ પ્રગટે એટલે શું? તો જે આપણા જ્ઞાનના જે અંધકારમાં છીએ બરાબર, તો આપણું આખું શરીર જ્ઞાન બરાબર, અજ્ઞાનના જે અંધકારમાં આપણે છીએ એમાંથી આપણે બહાર નીકળીએ બરાબર, અને મનુષ્ય સર્વ પાપ કર્મોથી મુક્ત થાય. આપણે એવા કોઈ કર્મ ના કરીએ, સત્વગુણમાં હોય તોની વાત થઈ છે. જે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય છે તે સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. હવે પાછું ભગવાન કહે છે કે ભાઈ આમાં તો બદ્ધ થઈ જાય છે. કઈ રીતના બરાબર બદ્ધ થાય છે? તો કે બે રીતના, સુખ સંગે ન જ્ઞાન સંગે ન. બરાબર, બે રીતના બંધાય છે. તમને એમ થાય કે સત્વગુણ તો સારો છે ને એમાંય બંધન છે. હા એમાંય બંધન છે બરાબર. બહુ સુખ હોય, બહુ વૈભવ હોય બરાબર, તો આપણને ફરીથી એ વૈભવ મેળવવાની ઈચ્છા થાય. એટલે આપણે બહુ પુણ્ય કર્મ કરવા માંડીએ, બહુ દાન કરવા માંડીએ. ભગવાનના સેન્ટરમાં રાખીને આપણે કર્મ કરીએ તો વાંધો નથી, પણ આપણે આપણા ફળ માટે મોટા ભાગે કરતા હોઈએ બરાબર. અથવા તો એવું થાય બહુ સુખ બહુ વૈભવ હોય ને તમે ખોટા રસ્તે ચડી જાઓ એટલે તમે બંધાઈ જાઓ બરાબર ઘણી વખત. અને બીજું કે જ્ઞાન સંજ્ઞાન. જ્ઞાન સંજ્ઞાન એટલે શું? તો કે જે મોટા મોટા વૈજ્ઞાનિકો હોય, ફિલોસોફર હોય, કવિઓ હોય બરાબર, એ બધા ખૂબ ધન કમાય બરાબર. સુખ સંજ્ઞાન એટલે એમાં કે એ લોકો ખૂબ ધન કમાય બરાબર. અને જ્ઞાન સંજ્ઞાન આપણે વાત કરી તો એ લોકો એમાં બંધાઈ જાય બરાબર. બહુ વૈભવ મળે, બહુ સુખ મળે એટલે ફરીથી એ લોકો એના માટે પ્રયત્ન કરે. પ્લસમાં એની પાસે ખૂબ જ્ઞાન હોય એટલે એનું અભિમાન હોય એને કે ભાઈ મારી પાસે તો આ સર્ટિફિકેટ છે, મારી પાસે ઓલી ડિગ્રીઓ છે, હું જ બધું જાણું છું ભાઈ, બીજા કોઈને કઈ ખબર નથી પડતી, ઈશ્વરની કઈ જરૂર નથી. ઘણી વાર તો એવું થઈ જાય બરાબર. તો આ બધા જનરલી ખરાબ કામ ના કરતા હોય બરાબર. તો એને પોતાને એમ થાય ભાઈ હું જ છું બધું, મને જ બધી ખબર પડે છે બરાબર. વધારે ને વધારે સુખ ભોગવવાની ઈચ્છાઓ થાય બરાબર. આની પેલા આપણે એક રાજાની વાર્તા જોઈ હતી કે ભાઈ બહુ પુણ્ય કર્મ કરતા હતા અને એને આગળના જન્મમાં પણ એવી ઈચ્છા હતી. તો ભાગવતમ નો પાઠ હતો. કોણ કહેશે મને કયા રાજાની વાત હતી? હા બરાબર છે, ડોક્ટર દીપ્તિ પંડ્યા બોલો. નૃગ રાજા. નૃગ રાજાની વાત હતી એક્ઝેક્ટલી બરાબર. બહુ પુણ્ય કર્મ શું બરાબર, હજારો ગાયો લાખો ગાયોનું દાન કરે, એમ કે મને પાછો આવો વૈભવ મળે, પણ કેવી ગતિ થાય છે આપણે જોયું હતું ને બરાબર. તો આ જે કહેવાય કે ઈચ્છાઓ ક્યારે પૂર્ણ થતી જ નથી અને ઉલટાની બાંધે છે બરાબર. તો ઘણાને એમ થાય કે ભાઈ મને તો ઘણું સુખ છે, મને વૈભવ છે બરાબર, પણ એ પણ બાંધે છે આપણને બરાબર. તો આ વિડીયો એકચ્યુઅલી આ બાજુમાં જે ફોટો છે ને વિડીયો હોય છે, આમાં આપણે પ્લે નથી કરી શકતા. પોસિબલ હશે મંદી પ્રભુને કહેશું. નાની એવી ક્લિપ છે એકચ્યુઅલી. આ બાજુ જે આ મનુષ્ય છે અને સામે જે યલો ડ્રેસ ની અંદર છે પીળા કલરના કપડામાં, એ સત્વગુણ છે. એને સમજાવે છે કે તો કેવી શુદ્ધ હવા છે, શુદ્ધ ભોજન છે બરાબર, મનગમતું હેલ્ધી ભોજન છે. આવું ટૂંકમાં સત્વગણની અંદર આવું હોય છે કે એની અંદર વિચારો પણ સારા હોય, લાગણી પણ સાત્વિક હોય અને ઈચ્છાઓ પણ સારી હોય છે. હવે આગળ જોઈએ આપણે રજોગુણીની કેરેક્ટરિસ્ટિક કેવી હોય છે? તો કે રજોગુણો રજો રાગાત્મકમ વિદ્ધિ તૂષણા સંગ સમુદ્ભવ તન્ની બજ્ઞાતિ કોન્તેય કર્મ સંગે દેહી. તો હે કુંતી પુત્ર, હે કુંતી પુત્ર, ફરીથી આ કોન્તેય બરાબર યાદ કરે છે, ફરીથી યાદ કરે છે કે રજોગુણની ઉત્પત્તિ અસીમ આકાંક્ષા, અમર્યાદિત ઈચ્છાઓ, અસીમ આકાંક્ષા, અનલિમિટેડ ડિઝાયર, અમર્યાદિત ઈચ્છાઓ. મારે તો માઉન્ટ એવરેસ્ટ સર કરવો છે, એ કરે તો કે ભાઈ મારે હવે આ રીતના કરવો છે, મારે તો બિલ ગેટ્સ જેટલા પૈસા કમાવા છે, મારે તો આના જેટલું માર્ક ઝુકરબર્ગ જેટલું મારે ફેમ મેળવવી છે, મારે તો બહુ બ્યુટીફુલ બનવું છે, મારે તો બહુ ખ્યાતિ જોઈએ, મારે બહુ શક્તિ જોઈએ, મારે 100 વર્ષ કરતા પણ વધારે જીવવું છે. માઇકલ જેક્સન એવું હતું કે ભાઈ હું તો મરવાનું જ નથી, અથવા એને તો એની આજુબાજુમાં 12 એક ડઝન એક સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની ટીમ રાખેલી હતી. માઇકલ જેક્સન તમે બધા નામ સાંભળેલું હશે, બહુ ફેમસ નામ છે, અમેરિકન પોપ સ્ટાર છે. એને તો કોઈ મરીશ જ નહીં બરાબર. કેટલી બધી પ્લાસ્ટિક સર્જરીઓ કરાવી, પોતે સુંદર બનવાના ઓલામાં આખેનું નાકનો શેપ બગાડી નાખ્યો, ઘણું બધું કર્યું બરાબર. અને છેલ્લે નાની એવી એજમાં જ જનરલી એક્સપાયર થઈ ગયા. આખી ડોક્ટરોની ટીમ હતી, ઘણી બધી સંપત્તિઓના માલિક હતા, પણ બરાબર અમર્યાદિત ઈચ્છા. તો આ કહેવાય રજોગુણ. તથા તૃષ્ણાને કારણે થાય છે. આથી જ દેહધારી જીવ સકામ કર્મથી બંધાય છે બરાબર.
તો અત્યારે આ જનરલી મોટા ભાગની અત્યારે માણસો છે ને એ આ કેટેગરીમાં હોય છે ઘણા બધા, બરાબર. આપણે કહીએ ને આ તો બહુ પેશનેટ છે હો ભાઈ, એને તો એના કામ પ્રત્યે ખૂબ પેશન છે, ખૂબ મહેનત કરે છે. અત્યારે તો ઘણા બધા અત્યારનો સમાજ જનરલી એવું છે ને વખાણે પેશન એટલે એ સારું કહેવાય એમ કે બહુ મહેનત કરે છે, ઇટ્સ ઓકે. પણ ભગવાન એમ કે છે કે ભાઈ સકામ કર્મથી બંધાય છે. એમાં પણ સકામ કર્મથી બંધાય એટલે શું? સકામ કર્મ એટલે શું? કોણ કહેશે? હરે કૃષ્ણ. સકામ કર્મ એટલે શું? હમણાં આમ તો મેં કહી દીધું શરૂઆતમાં જ, છતાં કોઈ કયો મને સકામ કર્મ એટલે શું? યસ શીતલ માતાજી, બોલો બોલો. સકામ કર્મ એટલે શું? સારા કર્મ. સકામ તો કર્મ એટલે સારા બધી કર્મ. ઈચ્છા ઓકે વાળું. ઓકે, બીજા કોણ કહેશે મને? કીર્તિકુમાર બારિયા પ્રભુ, બોલો. જેમાં ફળની ઈચ્છા હોય તે પ્રભુ. એક્ઝેક્ટલી, કે જેમાં ફળની ઈચ્છા હોય એ, બરાબર. ઈચ્છા હોય કઈક અને સારા કર્મ હોય સાથે. ઓકે, એક્ઝેક્ટલી, ખૂબ સરસ. તો સકામ કર્મથી બંધાય છે કે એમાં ફળ મેળવવાની કઈક ઈચ્છા છે, એટલા માટે ભગવાન તો આગળ ત્યાં સુધી એમ કે છે કે ફળ મેળવવાની ઈચ્છા સાથે કરેલો કદાચ તમે યજ્ઞ હોય, કદાચ તમે દાન હોય કે તપ હોય, તો પણ તમને એ બાંધે છે. આપણે એમ થાય યજ્ઞ તપ ને દાન પણ બાંધે છે, એનાથી એ બંધન છે. ભગવાન કહે છે આગળના અધ્યાયમાં યજ્ઞના પ્રકાર, દાનના પ્રકાર, તપના પ્રકાર, કઈ રીતના બંધાય, કઈ રીતના આપણે નથી બંધાતા, કઈ રીતના એક્ઝેક્ટલી કરવું જોઈએ, બરાબર. એવરીથિંગ વિલ બી ડિસ્ક્રાઇબ્ડ, બરાબર. તો જરાય ચિંતા નથી કરો, આગળ આવશે. પણ ભગવાન કહે છે કે ઇવન યજ્ઞ તપ અને દાન તમે જો ફળની આશાથી કરો ને તો એમાં પણ સકામ કર્મમાં બંધાય છે. એટલે મોટા ભાગના આપણે આ કેટેગરીમાં હોય છે. બાજુનો વિડીયો છે એમાં લાલ કલરના જે છે ને એ જનરલી રજોગુણ છે, અને ઓલો છે બાજુમાં કે હું આ હાસિલ કરી લઉં, હું તે હાસિલ કરી લઉં. આપણે નાનપણથી આપણે બાળકને શું શીખડાવીએ? આ જ શીખડાવીએ ને, બેટા તું મોટો થઈ જા, મોટો થઈને ખૂબ મોટો માણસ બનજે. આપણે ક્યારે એમ કે ખૂબ સજ્જન માણસ બનજે? આવું જનરલી બહુ ઓછા કહે. આપણે એમ કે ખૂબ મોટો, ખૂબ રૂપિયા વાળો, ખૂબ પૈસા વાળો માણસ બનજે, અમેરિકા જજે, યુએસ જજે, મજા કરજે. અસીમ આકાંક્ષાઓ, જાત જાતની ઈચ્છાઓ હોય છે, બરાબર. તો એમાં પણ બંધન છે. ઘણી વાર તો સ્વપ્નમાં આ બધી ઈચ્છાઓ આવતી હોય છે, બરાબર. તો હવે આગળ આપણે જોઈએ તામસિક, બરાબર, કે તામસિકની કેરેક્ટરિસ્ટિક કેવી હોય છે, બરાબર. તો શું કહે છે ભગવાન કે હે ભરત પુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમો ગુણ, અજ્ઞાનથી ઉત્પન્ન થતો કેવો તમો ગુણ, સર્વ દેહધારી જીવોનો મોહ છે. આ ગુણના પ્રતિકૂળ પાગલપણ, પ્રમાદ, આળસતા, નિંદ્રા હોય છે કે જે બદ્ધ જીવનને બાંધે છે. આમાંય બંધન છે, સત્વગુણમાંય બંધન, રજોગુણમાંય બંધન, તમોગુણમાંય બંધન, બરાબર. તો આમાં કેવું હોય છે? પ્રમાદ, આળસ, કે ભાઈ આજે રજા હો ભાઈ, આજે સન્ડે, આજે કઈ સાધના નથી કરવી, આજે ઉઠવું. જનરલી સાધના આપણે કરીએ એટલે જનરલી થોડાક આપણે આના કરતા ઉપરના લેવલમાં આવે. પણ જનરલ પબ્લિક ને કેવું, સન્ડે હોય, આજે તો હું કઈ નહીં કરું ભાઈ, આજ તો હું 14 કલાક આરામ કરીશ, કમ્પ્લીટ આજ મજા કરીશ, સોઈ રહેવાનું, કમ્પ્લીટ આરામ. કઈ મારે આજ મને કોઈ બોલાવતા જ નહીં, મને કોઈ ઉઠાડવા મારા રૂમમાં આજ નહીં આવતા, બરાબર. તો ઘણા બધા આ જ જીવન જીવે છે ત્યાં. અને માણસો પાછું આ જીવનને સારું કે છે નહીં, જો એની લાઈફ કેટલી સારી, આરામથી 11 વાગે ઉઠવું, કઈ કામ કરવું નહીં, બરાબર. બાજુમાં વિડીયો છે એમાં ઓલો સિગરેટ પીવે છે, એ તમો ગુણ છે, અને ઓલાને પીવડાવે છે. ઉડતા પંજાબ નથી, વ્યસન, નશો, વ્યભિચાર, બધી ખરાબ આદતો. તો આજની જે જનરેશન છે ને એ ધીમે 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 આ તમો ગુણ તરફ વધારે જાય છે, રજોગુણમાંથી તમો ગુણમાં જાય છે. એકચ્યુઅલી અપલિફ્ટ થવું જોઈએ, રજોગુણમાંથી સત્વગુણમાં જવું જોઈએ, બરાબર. પણ જગ્યાએ આજની જનરેશન કહેવાય કે તમો ગુણના કહેવાય ને અગ્નિમાં સ્વાહા થઈ રહી ધીમે ધીમે ધીમે. હવે ભગવાન છે આ બધાના પરિણામ છે ને આપણે ફરીથી કહે છે. જનરલી તમો ગુણમાં બધું ખરાબ હોય, વિચારો ખરાબ, લાગણી ખરાબ, ઈચ્છાઓ ખરાબ. તો આગળ ભગવાન શું કહે છે? સત્વમ સુખે સંજયતી રજમ કર્મણી ભારત, જ્ઞાનમાં વૃત્તિ તું તમ પ્રમાદે સંજય ઉત્યુત. તો હે ભરત પુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે, અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને પ્રમાદથી બાંધે છે. આપણે જોઈ લીધું. તો ભાઈ સત્વગુણ એ બાંધે, રજોગુણ એ બાંધે, તમોગુણ એ બાંધે. સત્વગુણ છે સોનાની સાંકળ છે, રજોગુણ છે ચાંદીની સાંકળ છે, અને તમોગુણ છે લોખંડની સાંકળ છે. બધું બંધન છે, બધાની અંદર બંધન છે. આગળ શું કે છે? ભરત પુત્ર કોઈ વાર સત્વગુણ, રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે. હવે જનરલી કહેવાય કે આપણા જીવનમાં આ જે ગુણો હોય ને એ જનરલી એક માત્રામાં ના હોય કે ભાઈ 30% સત્વ, 30% રજો, બાકીનું 40% એમ નથી હોતું, બરાબર. એ બધાની અંદરો અંદર કોમ્પિટિશન હોય, બરાબર. ક્યારેક એવું થાય
કે સત્વગુણ રજોગુણ તમોગુણ ને પરાસ્ત કરે મુખ્ય બની જાય. ક્યારેક એવું છે રજોગુણ સત્વગુણ અને તમોગુણ ને બે ને પરાસ્ત કરી નાખે પોતે મુખ્ય બની જાય. ક્યારેક એવું પણ બને તમોગુણ છે સત્વ તત્વ કે રજગુણ ને પરાસ્ત કરે અને પોતે સર્વોપરિતા માટે સતત સ્પર્ધા ચાલ્યા કરે છે. બરાબર, આપણે નથી જોતા, આપણે પોતાને ક્યારેક એમ થાય, તમને પોતાને એમ થશે કે ક્યારેક આપણે સત્વગુણમાં હોય, ક્યારેક રજોગુણમાં હોય, ને ક્યારેક એવા ખરાબ આપણાથી કામ થઈ જાય કે આપણે એમ થાય કે હું તમોગુણમાં છું. ઇવન આપણે દરેક માણસોના સ્વભાવ કેમ અલગ અલગ હોય છે, નેચર કેમ અલગ અલગ, કારણ કે આનું જે કોમ્બિનેશન છે ને એની માત્રા જુદી જુદી હોય. ક્યારેક સત્વગુણ 10% હોય, રજોગુણ 60% હોય, બાકીના જે કઈ તમોગુણ હોય, ઘણી વાર તમોગુણ 80% હોય, સત્વગુણ 2% હોય. બરાબર, એટલે આ અલગ અલગ માત્રા હોય એ મુજબના સ્વભાવ. તો બધા ત્રણેય એકબીજાને ખેંચે છે. ઓલો આમ ખેંચે છે, આમ ખેંચે છે. બરાબર, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. તો હવે સત્વગુણની અંદર કેવા લક્ષણો આપને ભગવાન કહે છે કે સત્વગુણની અભિવ્યક્તિને બરાબર તો ત્યારે અનુભવ કરી શકાય કે જ્યારે શરીરના બધા જ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થાય. બરાબર, મેં આની પહેલા કીધું હતું કે ભાઈ અંધકાર ક્યાં છે? એ અંધકાર નહીં, તો જ્ઞાનનો પ્રકાશ કહેવાય. આપણે જોયું કે નવ દ્વારે પૂરે દેહી, કે આપણા જે 9 દ્વાર વાળું શરીર છે એની અંદર આપણો જે આત્મા છે, દેહી એટલે આત્મા અંદર બિરાજમાન છે. બરાબર, આપણે જોયું તો ઓલું પિંજરા વાળું કાલે જ ગઈકાલે. બરાબર, તો આ 9 દ્વાર વાળા નગરની અંદર જે આત્મા છે એને આપણે કીધું હતું કે આત્માને જો એનો ખોરાક નહીં મળે તો શું થશે? મરી જશે. બરાબર, તો હવે જો સત્વગુણમાં આપણે આગળ વધીએ, સત્વગુણની પ્રેક્ટિસ કરીએ, તપ કરીએ, સત્વગુણની અંદર સ્વાધ્યાય કરીએ, તપ કરીએ, સાધના કરીએ, તો શું થાય? તો કે 9 દ્વારની અંદર પ્રકાશ પ્રગટે છે. બરાબર, હે ભારત શ્રેષ્ઠ. હવે આવે છે રજોગુણ, કે હે ભારત શ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અત્યધિક આસક્તિ, ખૂબ આસક્તિ થાય. સકામ કર્મ, આપણે જો અત્યધિક આસક્તિ એટલે શું? આ મારું છે ને આ મારા સગા છે, આ તો મારું ઘર છે, બરાબર, પેલું મારું તે મારું, આ મારા વ્યક્તિ છે ને પેલા મારા નથી, આ મારું ધન છે ને ઓલાનું ધન મારું છે, મને આ ગમે છે મને તે ગમે છે. બરાબર, તો આની આપણે જનરલી કહેવાય આસક્તિ. પછી સકામ કર્મ વિશે આપણે ઓલરેડી ડિસ્કસ થઈ ગઈ કે જેની અંદર ફળની આશા હોય. બરાબર, એ સકામ કર્મ કહેવાય. અને ગહન ઉદ્યમ, પછી શું કે છે? ગહન ઉદ્યમ, કે સાહેબ હું તો 12 ને 15 કલાક કામ કરવા માટે તૈયાર છું, તમે કહો તો હું નાઇટ ડ્યુટી કરું, પણ મારે જે જોઈએ જોઈ. ગહન ઉદ્યમ કરે, જોઈએ. બરાબર, પછી અનિયંત્રિત ઈચ્છાઓ, હમણાં આપણે જોયું અનલિમિટેડ ડિઝાયર, કે મારી પાસે એક ફ્લેટ હોય મને એમ થાય કે ભાઈ આવા તો મારી પાસે 10-12 ફ્લેટ હોવા જોઈએ, મારો એક ફ્લેટ મુંબઈ મરીન ડ્રાઈવમાં હોવો જોઈએ, કેમ ના હોય? બરાબર, મારી પાસે એક સામાન્ય કાર હોય તો મને એમ થાય કે ના મારી પાસે BMW હોવી જોઈએ, BMW એમ થાય કે મારે હવે મર્સિડીઝ હોવી જોઈએ. બરાબર, મારી પાસે 1 કરોડ રૂપિયા હોય મને એમ થાય કે નહીં મારી પાસે તો અંબાણી જેટલા પૈસા હોવા જોઈએ. અનિયંત્રિત ઈચ્છાઓ પૂર્ણ જ ન થાય, લાલસાના લક્ષણો પ્રગટ થાય છે. ભગવાન કહે છે, બાજુનો ફોટો જોવો તમે, બરાબર, કેવું છે? બરાબર, આમ ધન પકડીને બેઠો છે. બરાબર, બીજાની સ્ત્રી. બરાબર, તો આવું બધું છે અનિયંત્રિત ઈચ્છાઓ. બરાબર, અહીંયા એક શ્રીલા પ્રભુપાદ છે એ ચાણક્ય પંડિતનું એક સ્ટેટમેન્ટ છે, કોટ કરે છે કે માતૃવત પરદારેશું, માતૃવત પરદારેશું, પરદ્રવ્યસુ લોષ્ટવત, પરદ્રવ્યસુ લોષ્ટવત, આત્મવત સર્વયોનિષુ, આત્મવત સર્વયોનિષુ ય પશ્યતિ સ પંડિત. માતૃવત પરદારેશું એટલે કે ભાઈ બીજાની જે કઈ પત્ની છે માતા સમાન માનવી જોઈએ. બીજાનું ધન, પરદ્રવ્ય શું? લોષ્ટવત, લોષ્ટવત એટલે કે મિટ્ટી, માટી, કે બીજાનું ધન છે એ માટી સમાન આપણા માટે છે. સર્વયોની શું? આત્મવત, બધા જીવો છે એમાં સેમ આત્મા છે, બધાના પિતા એક જ છે. બરાબર, તો આ અથવા તો બધા પોતાના મારા છે આવું જે માને છે એ કે છે ચાણક્ય પંડિત કે એને પંડિત કહેવાય છે. અત્યારે તો કેવું છે, બરાબર, કે હું તો 15-20 કલાક કામ કરું, એ તો બહુ કોમન છે. શું કામ? આસક્તિ આપણામાં ખૂબ જ છે. આસક્તિ એટલે આપણે, હું તમને કહું ને કે આપણે મોટા ભાગે બધા રજોગુણમાં જીવીએ છીએ. આસક્તિ બહુ, આપણે નાઇટ ડ્યુટી કરીને આપણે થાકતા જ નથી કામ કરીને, કારણ કે આપણી ઈચ્છાઓ પૂર્ણ થતી જ નથી. નાનું અમથું, અને એમાંય નાનું અમથું મારી અગેન્સ્ટમાં કઈક થઈ જાય, બરાબર, હું કહું એમ કોઈક ના કરે તો આપણે તરત દુઃખી થઈ જાય, જોઈતું હોય ના મળે તો આપણે દુઃખી થઈ જાય. કેટલાય દિવસ સુધી આપણે ડિપ્રેશનમાં વહી જાય, એન્ઝાયટી થઈ જાય, ઘણા આપણે કઈ એમ ના કરે, અથવા આપણે ઈચ્છે એવું સામેવાળી ઘણી વાર વર્તન ના કરે, આપણે ડિપ્રેશનમાં જતા રહીએ. એન્ઝાયટી, ડિપ્રેશન, સાયકેટ્રિસ્ટના ક્લિનિકો ધમધમે છે. શું કામ? આપણે આ બધા ગુણમાં જીવીએ છીએ.
અને ભગવદ્ ગીતાનું આપણી પાસે જ્ઞાન નથી એટલા માટે, બરાબર. એન્ઝાયટી, સ્ટ્રેસ, ડિપ્રેશન અને ઘણીવાર અલ્ટિમેટલી સુસાઇડ. આપણે જોઈએ મોટા મોટા સ્ટાર કે જેની પાસે વૈભવ હોય છે, ફેમ હોય છે, ખ્યાતિ હોય છે, બધું હોય છે અને સુસાઇડ કરે છે. તો કંઈક ઘટતું હશે ને જીવનમાં. શું ઘટે છે? ભગવદ્ ગીતા ઘટે છે, બરાબર. ભગવદ્ ગીતાનું જ્ઞાન ઘટે છે. બધું હશે પણ આ નહીં હોય તો અધૂરું છે, બરાબર. એટલે હું કહું વારંવાર કે બહુ જરૂરી છે તમે તમારા બાળકોને પણ આપો, તમારા ફેમિલીને આપો, બરાબર. બહુ જરૂરી છે. તો હવે ભગવાન કહે છે કે ભાઈ તમો ગુણ, કે હે કુરુ, જ્યારે તમો ગુણમાં વૃદ્ધિ થઈ જાય તો શું થાય? અંધકાર. અંધકાર એટલે શું? લાઈટ વહી જાય એ અંધકાર? પાવર કટ થઈ જાય એ અંધકાર? નહીં, જ્ઞાનનો અંધકાર થઈ જાય. કઈ ખબર ના પડે શું જીવનમાં કરવાનું છે કે નથી કરવાનું, સારું કામ, ખરાબ કામ, કઈ ખબર ના પડે. જડતા આવી જાય. જડતા સ્ટ્રિક્ટ રહે, ખરાબ કામ જ કરે, કોઈનું માને જ નહીં, જડ થઈ જાય. ઉન્માદ એટલે ગાંડા જેવું, પાગલપણું, મોહ વ્યક્ત થાય. બાજુમાં જો ડ્રગિસ્ટ, બરાબર, જડતા ડ્રગિસ્ટ થઈ જાય. એને કરવું એમ જ કરે, તમે ગમે એટલા બનાવો એ લોકો માને છે. અત્યારની કોલેજોમાં તમે જો મોટા ભાગે તમો ગુણ. હું શું કામ કહું છું? અત્યારની જે પેઢી છે એ ધીમે ધીમે આ તમો ગુણ તરફ શું કામ જતી જાય, બરાબર. અમે તો કોલેજ કરેલી છે, અમને ખબર છે કે મોટા ભાગના યંગસ્ટરો છે ને એ અત્યારે આ કહેવાય વ્યસન, નશો, આલ્કોહોલ, ડ્રગ્સ પાર્ટી, ઘણું બધું થાય છે. તો આપણી આખી યુથ છે અત્યારે કઈ બાજુ જઈ રહ્યું છે, બરાબર? તમો ગુણ તરફ ધીમે ધીમે ગરકાવ થઈ રહ્યું છે. અને એના પરિણામ શું આવશે એ પણ જોઈશું આપણે. હવે ભગવાન આપણને કહેશે કે જે ગુણમાં મૃત્યુ થાય તો આગળ ગતિ કઈ થાય. તો જ્યારે મનુષ્ય સત્વગુણની અંદર મૃત્યુ પામે છે, કોઈ સત્વગુણની પ્રેક્ટિસ કરતા હોય અને મૃત્યુ પામે તો શું થાય? તો કે મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકની પ્રાપ્તિ થાય. આપણે ગોલોક ચાર્ટ જોયો હતો, તમને બધાને યાદ હશે. ગોલોક ચાર્ટ, આપણા લોક જે ભૂર લોક, એની અંદર કહેવાય કે નાની એવી પૃથ્વી છે. આપણી ઉપર 6 છે, આપણી નીચે બીજા 7 લોક છે. આધ્યાત્મિક જગત છે, શિવજીનું લોક છે, કહેવાય કે માતાજીનું લોક છે, પછી અયોધ્યા ધામ, અને ઉપર આવે વૈકુંઠ. વૈકુંઠની ઉપર આવે છે ગોલોક ધામ, બરાબર. ભગવાનનું સર્વશ્રેષ્ઠ જે આપણું બધાનું ગોલ છે એ ગોલોક ધામ, બરાબર. તો ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય, બરાબર. ઉચ્ચતર લોક એટલે દેવોનું લોક છે, ઋષિઓનું, મહર્ષિઓનું. બાજુમાં ફોટો જુઓ, મહર્ષિઓનું લોક છે. મહર્ષિઓનું લોક છે ને એ તો સ્વર્ગ લોક થી પણ ઉપર છે. આપણે જોયું તો એ બધાને આયુષ્ય બહુ કહેવાય વધારે છે, બરાબર. આપણું જનરલી 1 વર્ષ થાય અને દેવોનો ખાલી 1 દિવસ થાય, બરાબર. એવા એના 360 દિવસ થાય ત્યારે એનું 1 વર્ષ થાય. આપણું 1 વર્ષ, એનો 1 દિવસ, અને એવા એના 360 દિવસ ત્યારે એનું 1 વર્ષ થાય. અને એવા ઈ 12,000 વર્ષ જીવે દેવો, એટલું એનું આયુષ્ય છે. એટલે ત્યાં ભોગીઓને એવો છે કે ત્યાં એની ઇન્દ્રિયો એટલી બધી બળવાનું હોય, ખૂબ બળવાનું હોય, ભોગ વિલાસના બધા સાધનો ઉપલબ્ધ હોય, બરાબર. પણ એને વિઝા પૂરા થઈ જાય એટલે રિટર્ન ટિકિટ પાછી કન્ફર્મ છે. આપણે જોયું હતું 4,32,000 વર્ષ કળિયુગના છે, બરાબર. એ જનરલી આ દેવોના આયુષ્ય ઉપરથી જ આવે છે કે 360 એને ગુણ્યા તમે 12,000 કરો તો 4,32,000 ગુણ્યા 10 આવે. 4,32,000 ઇન્ટુ 10. 10 એટલે 10 યુગ, એને દેવી યુગ કહેવાય, બરાબર. સત્વ રજ તમ ગુણ જે 4 યુગ છે, બરાબર. 4 યુગ એને દેવી યુગ કહેવાય, બરાબર. તો એનો જે ટોટલ કેલ્ક્યુલેશન એટલું થાય. અને એમાંય ઘણા તો કલ્પ જીવે, મનવંતર સુધી જીવે છે, બરાબર. બ્રહ્માજીનું આપણે આયુષ્ય જોયું, કેટલું આયુષ્ય છે. તો આ બધા ઉચ્ચતર લોક. ધીમે ધીમે તમે જેવું તમે આ ગુણની પ્રેક્ટિસ કરો તો તમારી આ પ્રમાણે ગતિ થાય. પ્રયાણ કાલે ભગવાન નથી કહેતા, ભગવાન કહે છે ને કે તમે કહેવાય અંતકાલે ચ મામેવ, બરાબર, સ્વરણ મુક્તવા કલેવરમ, કે જ્યારે તમે મૃત્યુ સમયે શરીર છોડશો અને મારું ભજન કરશો તો તમે મને પામશો, અથવા તો જે ભાવને ભજશો એ ભાવને તમે પામશો. ભગવાન ક્લિયરલી કહે છે, બરાબર. તો રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે, અને તમો ગુણમાં મરનાર મનુષ્ય પશુ યોનિમાં જન્મે છે. રજોગુણમાં તો કે કેવા સકામ કર્મ, નશો, વ્યભિચાર, જુગાર, માંસાહાર, બરાબર, આની અંદર જન્મે. અને તમો ગુણમાં તો પશુ યોની. આપણને એમ થાય કે બીજો જન્મ છે જ નહીં, આત્મા જેવું કઈ છે જ નહીં. બધા આપણને કહેતા હોય, કોઈકને આપણે વાત કરીએ તો કે શું ભલામણા, તમે તો વેદિયા છો, બરાબર, પૂર્વ જન્મની વાત કરો છો, હજી બીજો જન્મ થવાનો છે, આવી બધી વાત કરો છો. પણ આ તો ભગવાન પોતે કહે છે, બરાબર. આ તો સુપ્રીમ ઓથોરિટી એમ કે છે કે ભાઈ આ રીતના મૃત્યુ થશે તો આમ જન્મ થશે. બધું કેલ્ક્યુલેટેડ છે. ક્યાં જન્મ થશે, બરાબર, કેવો જન્મ થશે, કઈ યોનિમાં જન્મ થશે, ઓલરેડી બધું કેલ્ક્યુલેટેડ છે. તમે જે કર્મ કરશો એ મુજબ કેલ્ક્યુલેશન ચાલુ છે, ઉપર કેલ્ક્યુલેટર લઈને બેઠા જ છે. એટલે આપણે યાદ રાખવું કે આપણે કયા ગુણની આપણે પ્રેક્ટિસ કરવાની છે
અને કયા ગુણની આપણે પ્રેક્ટિસ નથી કરવી, આપણે આ ચેપ્ટર માંથી ખૂબ કહેવાય શીખવા જેવું છે. બરાબર, અત્યાર સુધી આપણે ભક્તિ ને બધું શીખ્યા, પણ આપણી અંદર જે ગુણો છે એમાંથી અપલિફ્ટ કઈ રીતના થવાનું, આપણે એ આ ચેપ્ટર માંથી શીખવાનું. ભગવાન પોતે કહે છે બીજો જન્મ થાય છે, તો આપણે બીજા કોઈને તો ક્યાં પૂછવાની જરૂર હતી. બરાબર, તો આ જ્ઞાનથી આપણે ખબર પડે કે આપણા જીવનનો ધ્યેય શું હોવો જોઈએ. બરાબર, એક્ઝેક્ટલી આપણા જીવનનો ધ્યેય તો આ ત્રણેય ગુણોથી પર થવાનું છે. સત્વ, રજ અને તમ. આપણે જોયું સત્વ પણ બાંધે, રજ પણ બાંધે, તમો પણ બાંધે. આપણે તો એનાથી સૌથી ઉપર કૃષ્ણ ભાવના મૃત છે. બરાબર, શુદ્ધ સત્વ, આપણે તો ત્યાં જવાનું છે. બરાબર, ત્રણેય ગુણોથી ઉપર. બરાબર, કારણ કે આપણે વાત થઈ હતી કે ઉચ્ચતર લોક છે એને પણ ફરીથી મનુષ્ય જન્મ લઈ ભક્તિ કરી અને વૈકુંઠની પ્રાપ્તિ થાય, કારણ કે એ બધી ભોગ યોની છે, ત્યાંથી વૈકુંઠની પ્રાપ્તિ ન થાય. બરાબર, તો આપણે તો સીધું રોકેટની જેમ પૃથ્વી ઉપરથી સીધું ડાયરેક્ટ ગોલોકમાં જવાનું છે. મહર્ષિ લોક પણ નહીં, ઉચ્ચતર લોક પણ નહીં, સત્ય લોક પણ નહીં, દેવલોક પણ નહીં, આપણે ડાયરેક્ટ જવાનું છે. બરાબર, બરાબર. આપણે બધા શું લખીએ મૃત્યુ પામે તો આપણે નોલેજ જ નથી, આપણે સ્વર્ગવાસી લખીએ કે સ્વર્ગવાસી ફલાણા ઢીકણા જે નામ હોય છે. કારણ આપણે અત્યાર સુધી જ્ઞાન જ નહોતું. આપણે એવું હતું કે ભગવાન છે સ્વર્ગમાં રહે છે, અને સુપ્રીમ ઓથોરિટી, હાયર ઓથોરિટી જે કઈ કહીએ એક સ્વર્ગ જ છે. આપણે એવું હતું કે ભાઈ અહીંયા પૃથ્વી છે ને પછી એક સ્વર્ગ છે, વાત પૂરી થઈ ગઈ. બરાબર, અહીંથી બધા સ્વર્ગમાં જાય છે, આપણને આટલું નોલેજ હતું. તો ભગવદ્ ગીતા વાંચો, આ જ્ઞાન તમે મેળવો તો ખબર પડે કે ભાઈ કેટલા બધા લોક છે. સ્વર્ગમાં તો દેવી દેવતાઓ છે. આપણું જે કહેવાય કે અલ્ટિમેટ ગોલ છે એ તો ગોલોક ધામ છે. બરાબર, તો ભગવાનના ધામમાં જવા માટે શું કરવું જોઈએ? ભગવાનના ધામમાં જવા માટે ભક્તિ કરવી પડે, અને ભક્તિ કરવા માટે સત્સંગ જોઈએ. તો તમે બધા રોજ આવો છો, કલાક દોઢ કલાકનો સમય ફાળવો છો, મહામૂલો સમય છે તમારો. આટલા બધા બિઝી શેડ્યુલમાં તમે કલાક લઈને આવો, તમને બધાને એમ થાય તમે શું કરો છો. મેં આની પહેલા કીધું હતું કે આપણે શું કરીએ છીએ, બોધયંત પરસ્પરમ. ભગવાને શું કીધું હતું, બોધયંત પરસ્પરમ, કે આપણે બધા ભેગા મળીએ, ભગવદ્ ગીતાની ચર્ચા કરીએ, ભગવાનની વાતો કરીએ. મેં તમને કીધું હતું કે મૂવીની વાતો કરવી હોય, ક્રિકેટની વાતો કરવી હોય, શેર માર્કેટની વાતો કરવી હોય, સિરિયલની વાતો કરવી, ઢગલા બંધ છે. ભગવાનની વાતો કરવા માટે કેટલા માણસો છે તમારી આજુબાજુ. બરાબર, એટલે આપણે બોધયંત પરસ્પરમ કરીએ છીએ. અને આ કરીને આપણે શું કરીશું તો કે આ ત્રણેય ગુણોથી ધીમે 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 ઉપર ઉઠવાની આપણે કોશિશ કરીએ છીએ. બાજુનો ફોટો છે, તમે જો તમને બહુ આસક્તિઓ હોય, તમને વૃક્ષનું જીવન મળે. બરાબર, તમે બહુ હિંસા કરતા હોય, તમને હિંસક પ્રાણીઓનું યોની મળે. તમને બહુ કહેવાય કે નહીં, બહુ પ્રમાદી હોય, તમને કહેવાય કે ભાલુનું શરીર મળે, 6-6 મહિના સુતા રહ્યો. બરાબર, પછી તમને બહુ કહેવાય કે માંસાહારની ટેવ હોય, તમે ભૂંડનું શરીર, હિંસક પ્રાણીઓના શરીર મળે. આગળ શું કે છે, કર્મણ્ય સુકૃત સ્યાહુ સાત્વિકમ નિર્મલમ ફલમ રજસસ્તુ ફલમ, રજસસ્તુ ફલમ દુઃખમ અજ્ઞાનમ તમસ ફલમ. પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને તેને સાત્વિક ગુણમાં કહેવાય છે, પરંતુ રજોગુણમાં કરેલું કર્મ દુઃખમાં પરિણમે છે, તમો ગુણમાં કરેલું કર્મ મૂર્ખામીમાં પરિણમે છે. જો સત્વગુણમાં કરેલું કર્મ, મંદિર ઉપર ફોટો જો, મંદિર સુખમાં પરિણમે, પછી ઝૂંપડપટ્ટી દુઃખમાં પરિણમે, અને છેલ્લે જુઓ કહેવાય કે સીડી બનાવી છે પણ નીચે ઉતરવાની જગ્યા જ નથી, નીચે ઉતરવામાં ડાયરેક્ટ દિવાલ આવી જાય છે. સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે, રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે, અને તમોગુણમાંથી આપણે વાત થઈ ગઈ પ્રમાદ, મોહ અને અજ્ઞાન ઉત્પન્ન થાય છે. બાજુનો એક જ વ્યક્તિ છે, ફોટામાં જો એક જ વ્યક્તિ છે, સત્વગુણની અંદર એનું કહેવાય કે એનું મુખનું તેજ કેટલું સુંદર છે, કારણ કે જ્ઞાન છે, પ્રકાશ ઉત્પન્ન થાય છે. રજોગુણ વચ્ચેનું મારે આ લઈ લેવું છે, મારે તે લઈ લેવું છે, ચાંદીની વીંટી, પ્લેટિનમની વીંટી પાછળ દોડે છે, અને છેલ્લે કહેવાય તમો ગુણમાં ગરકાવ થઈ જાય. કેવું એનું તેજ છે, ડિફરન્સ આપણે જોઈએ. બરાબર, સેમ વે બરાબર, જ્ઞાનનો વિકાસ થાય, રજોગુણમાં લોભ. બરાબર, ફરીથી સેમ પિક્ચર છે. જો ત્રણેયમાં હાવભાવ જોઈએ, એમાં છેલ્લે તમો ગુણમાં તો આપણે એવું લાગે રાક્ષસ. બરાબર, તો આ રીતના જે ગુણમાં આપણે કાર્ય કરીએ એ ગુણમાં આપણી ગતિ થવાની. પછી હવે ભગવાન શું કહે છે, ઉર્ધ્વમ ગચ્છન્તિ સત્વસ્થા મધ્ય તિષ્ઠન્તિ રાજસા જઘન્ય ગુણ વૃત્તિસ્થા અધો ગચ્છન્તિ તામસા. સત્વગુણી મનુષ્યો ક્રમશઃ ઉચ્ચતર લોકમાં જાય છે, જો પ્લેન ઉપર જાય છે બાજુના ફોટામાં. રજોગુણી મનુષ્ય અહીંયા પૃથ્વી લોકમાં રહે છે, અલગ અલગ યોનિઓમાં જન્મ થવાનો છે. બરાબર, અને ઘૃણાજનક જે તમો ગુણમાં હોય છે એ નીચે નરક લોકમાં જાય છે. આપણે જોયું તો ગોલોક ચાર્ટમાં બધા લોક પૂરા થાય પછી નીચે નરક લોક આવે. ઓલું વિમાન જુઓ, સીધું સમુદ્રમાં ગરકાવ થાય છે. બરાબર, ગોલોક ચાર્ટમાં આપણે જોયું હતું. આ શું છે,
આ શું કહેવા માંગે છે? હરે કૃષ્ણ છો ને બધા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. પ્રભુજી હરે કૃષ્ણ. હરે શાહ પ્રભુ. હરે કૃષ્ણ. હરે શાહ પ્રભુ. હરે કૃષ્ણ બોલો. આ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શું સમજાવે છે આવડો આ ફોટો? ગોલોક ચાર્ટ છે, શું સમજાવે છે આપણને? નાનું એવું રિવિઝન કરી લઈ, 2 મિનિટનું રિકેપ. બોલો પરેશ પ્રભુ. હરે બસ કૃષ્ણ. હરે આપણે જો કૃષ્ણ. ભક્તિ કરીશું, ભગવત ભક્તિ હા. કરીશું, પ્રભુનું નામ લઈશું, તો આપણા હા. માટે ગોલોક ધામ વૃંદાવન છે જ એકચ્યુઅલી. બરાબર છે. એમાં એક સાંકળ જાય છે હરે કૃષ્ણ મહામંત્રની. અંતરની. હા, આપણે ક્યાં છીએ, પછી શિવજીનું લોક ક્યાં છે, શિવજી આ બધા લોક. આ લોક આપણને ખબર હોય, આપણું ગોલ આપણને ખબર હોય તો આપણને ખબર પડે ને ક્યાં જવાનું છે. હા. હવે આગળ વધીએ. જ્યારે કોઈ આ સારી રીતે જાણી લે છે કે સમસ્ત કાર્યોમાં પ્રકૃતિના ત્રણેય ગુણોના વ્યતિરિક્ત તથા અન્ય કોઈ કરતા નથી, અને જ્યારે એ પરમેશ્વરને જાણી લે છે કે જેઓ આ ત્રણેય ગુણોથી પરે છે, તો તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે અહીંયા. ભગવાન શું કે, શરૂઆતમાં ભગવાને કીધું હતું, ફરીથી ભગવાન કહે છે, તો હંમેશા વિચારવું કે હું ફ્રી નથી, હું બંધાયેલો છું. આપણને એમ થાય કે હું માલિક છું. નહીં, આ નચાવે છે. બાજુમાં જુઓ તમે, નચાવે છે. બરાબર. તો ત્રણેય ગુણોથી ઉપર કોણ છે? ભગવાન સ્વયં છે, શ્રી કૃષ્ણ છે. અને આપણે એના શરણાગતિ થાય તો જ આપણે આ માયામાંથી છૂટી શકીએ, બાકી પોસિબલ નથી. આપણે આ સમજીએ તો આપણે ભગવાનના ભાવને પામીએ. તો જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા 3 ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે, ત્યારે તે જન્મ મૃત્યુ, ગઢપણ તથા તેમના કષ્ટોમાંથી મુક્ત થઈ શકે છે. હરે કૃષ્ણ. મ્યુટ કરજો. હરે કૃષ્ણ. ઓકે. તો મુક્ત થઈ શકે છે અને આ જીવનમાં જ અમૃત ભોગવી શકે છે. હવે આપણને એમ કે ભાઈ તમે તો બધી જે વાતો કરો છો બધી મૃત્યુ પછીની વાતો છે, બીજો જન્મ અહીંયા થશે, ફલાણું ઢીકણું. આ જન્મનો ફાયદો શું? એ તો કયો. ભગવાન કહે છે કે ઇટ્સ ઓકે, આ જન્મનો ફાયદો હું તને કહું છું શું છે. બરાબર, કે આ જીવનમાં જ અમૃત ભોગવી શકે છે. કેવું અમૃત? તો કે જન્મ મૃત્યુ ગઢપણ એના કષ્ટોમાંથી તમને મુક્ત મળે, મુક્તિ થાય છે. શિલા પ્રભુપાદનું બેસ્ટ એક્ઝામ્પલ આપણી સામે છે. બરાબર. પ્રભુપાદની જે કહેવાય છેલ્લી કન્ડિશન હતી, એની શરીરની તમે સ્થિતિ જોવો તો તમને એમ થાય બીમારીના કારણે એનું શરીર એકદમ હાડ પિંજર જેવું થઈ ગયું હતું. બરાબર, એકદમ. બરાબર, કમ્પ્લીટલી. તો છતાં કોઈને પૂછે તો શું કે પ્રભુપાદ કે ભાઈ હું તો સિક્યોર છું, સેફ છું. કોના? તો કે કૃષ્ણના હાથમાં હું એકદમ સેફ છું, હું સિક્યોર છું. બરાબર. એમનું શરીર કમ્પ્લીટ. ગરમ લાગે. અહીં કઈ ન થાય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો એમનું શરીર હાડ પિંજર થયું જેવું થઈ ગયું. એમ કહેવાય કે ખોબામાં આવી જાય ને એવું છેલ્લે શરીર. આના વિડીયો છે, હું જે કહું છું તમે યુટ્યુબમાં જોજો. પ્રભુપાદ જે છે છેલ્લા શ્વાસે પણ ભાગવતમનું ડિક્ટેશન કરતા હતા. ફોરેનમાં હતા, બરાબર. ત્યાંથી છેલ્લા વૃંદાવનમાં આવ્યા હતા. એમની સાથેના ભક્તો બાજુમાં ઓલો માઇક્રોફોન, ડિક્ટોફોન કહેવાય, ડિક્ટોફોન લઈ અને રેકોર્ડ કરે. તમે વિચાર કરો કે છેલ્લા સમયે ભાગવતમના જે ભાગ જે બાકી હતા, જે ખંડ બાકી હતા, એમનું કહેવાય ભાવાર્થ છેલ્લા શ્વાસ સુધી કોણ કરાવી શકે? ભગવાનના શાશ્વત ભક્તો કરાવી શકે. શિષ્યો બધા બાજુમાં ઉભા હોય, શ્લોક બોલે, શિષ્યો શ્લોક બોલે અને પ્રભુપાદજી છે એનો કહેવાય ભાવાર્થ બોલે અને ઓલા બધા રેકોર્ડ કરે. બરાબર. તો ડોક્ટરો બધા સરપ્રાઈઝ હતા કે ભાઈ આ તો આખી કહેવાય કે કોમા જેવી કન્ડિશન છે. કોઈ માણસ આ કન્ડિશનની અંદર આટલું વિચારીને આટલું સચોટ જ્ઞાન કઈ રીતના આપી શકે કે જેમાં આપણે સામાન્ય આપણે બોલી પણ ના શકીએ. નોર્મલ માણસ એવી કન્ડિશનમાં બોલી પણ ના શકે. અને એમાં તો આ ભાગવતમનો કહેવાય ભાવાર્થ આપે છે. અનુવાદ અને જવાબ નહીં, ભાવાર્થની વાત કરું છું. ભાવાર્થ એટલે તમે જો ભગવદ ગીતામાં વાંચજો, શ્લોક હોય, નીચે અનુવાદ હોય, નીચે મોટો બધો ભાવાર્થ. આખો ભાવાર્થ પરપટ કહેવાય એને. તો એ આખો કે છે. હવે મૃત્યુની થોડાક સમય પહેલા સુધી આ કોણ કરી શકે? બરાબર. ડોક્ટરોના બધા પેરામીટરો એમ કે ભાઈ ડોક્ટરો બધા ટેસ્ટ કરે ને એમ કે ભાઈ શરીરમાં કશું નથી. બરાબર. પણ આ તો આ સ્વામીજીને તો કે કોઈ કષ્ટ નથી. એ તો કહેવાય એકદમ પાવરફુલ છે ને આટલું બધું જ્ઞાન વેચે છે અને ભાગવત તમને ખંડો રેકોર્ડ કરાવે છે. શું કે છે પ્રભુપાદ? આઈ એમ પેનલેસ, હું તો ભગવાનના હાથમાં સેફ છું. બરાબર. હું તમને શું કામ વારે વારે કહું છું કે તમે પ્રભુપાદજીની બુક વાંચો? કારણ કે તમે એકવાર એનો વિડીયો જોવો, પ્રભુપાદજીનું જે રેકોર્ડ, બરાબર, છેલ્લા શ્વાસ સુધી રેકોર્ડ કરે છે. તમે વિડીયો જોવો તમને એમ થાય કે આ માણસે છેલ્લા શ્વાસ સુધી આ બધી બુકો લખી છે. ભાગવત તમને ટ્રાન્સલેટ કર્યું કોના માટે?
આપણા બધા માટે કર્યું છે. કે એને ખબર હતી કે આ બધા માણસો ભટકશે, શું કરશે, બરાબર, ક્યાં જશે, એમ ક્યાંક તો પૂછશે, બરાબર, તો એની પાસે ઓથેન્ટિક હોવું જોઈએ. તો આપણા માટે એને આટલી છેલ્લા શ્વાસ સુધી મહેનત કરી, આટલું બધું રેકોર્ડ કરાવ્યું. તો હું તમને વારંવાર વિનંતી કરું તમે વાંચો, થોડો સમય કાઢીને એક શ્લોક વાંચો, 2 લીટી વાંચો, જેટલું વચે એટલું વાંચો, પણ શરૂઆત કરો, બરાબર. ઘણી વાર તમે મંદિરમાં જાઓ, તમને કેટલું ત્યાં પવિત્ર વાતાવરણ મળે. સેમી આવું છે, બુક વાંચો, તમને એવું લાગે કે ના ખૂબ સરસ, બરાબર. તમારા ઘરની અંદર કોઈ એવી જગ્યા હોય કે જ્યાં ભગવાનની આરતી થતી હોય, ભોગ ધરાતો હોય, આપને એમ લાગે કે નહીં અહીંયા શાંતિ છે, બરાબર. તો ભગવાન શું કે છે કે ભાઈ આ જન્મની અંદર જન્મ મૃત્યુ જરા વ્યાધિ, બરાબર, પ્રભુપાદજીને, બરાબર, એના શરીરમાં બધું હતું, જન્મ મૃત્યુ જરા વ્યાધિ બધું ધીમે ધીમે ચાલુ હતું, પણ પ્રભુપાદજી એનાથી પર હતા ને કઈ ટેન્શન ના હતું, એ તો એમ બસ એન્જોયિંગ, બરાબર. એ બધું હોય પણ છતાં આ જ અમૃત છે, જીવનમાં અમૃત ભોગવી શકે, ભાગવતમ એના મોઢેથી નીકળે અમૃત જ છે ને, બરાબર. તો શું કે છે, અર્જુનજી પૂછે છે કે હે મારા પ્રભુ, જે મનુષ્ય આ 3 ગુણોથી પર થયેલો છે તેને કયા લક્ષણો વડે જાણી શકાય, તેનું આચરણ કેવું હોય છે, અને પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે, પ્રભુ પૂછે છે. કોના માટે પૂછે? આપણા માટે. જોરદાર પ્રશ્ન પૂછે, 3 પ્રશ્ન પૂછે. ક્યાં ક્યાં? તો કે એક તો લક્ષણો ક્યાં હોય એના, 3 ગુણોથી જે પર થવું છે, સત્વમાંય નથી રહેવું, રજમાંય નથી રહેવું, તમમાંય નથી રહેવું, એનાથી પર થવું જ પ્રભુ તમે કયો છો. તો હવે એના લક્ષણો કયો, એનું આચરણ એટલે કે એનું બિહેવિયર કેવું હોય, તો આપણે ઓળખી શકીએ ને ભાઈ આ પર છે, આનું બિહેવિયર આપણે જોઈએ. અને કેવી રીતના પ્રભુ આ પ્રોસેસ કઈ છે, પ્રભુ આ મને આની ટ્રીક તમે આપો, બરાબર. તો આપણા માટે મહેનત કરીને અર્જુનજી એમની પાસેથી ભગવાન પાસેથી આ ટ્રીક લે છે. તો ભગવાન શું કહે છે કે હે પાંડુપુત્ર, જે પ્રકાશ, આસક્તિ તથા મોહના ઉપસ્થિત થવા પર ન તો એનાથી ઘૃણા કરે છે, ન લુપ્ત થઈ જવા પર એની ઈચ્છા કરે છે, કઈ નથી હોતું એને, કારણ કે સંભાવ હોય છે. જે ભૌતિક ગુણોની આ સમસ્ત પ્રક્રિયાઓથી નિશ્ચલ અને અવિચલ રહે, ગુણોની આ બધી પ્રક્રિયાઓ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. તો શું કે છે કે ભૌતિક ગુણોની આ સમસ્ત પ્રક્રિયાઓથી નિશ્ચલ તથા અવિચલ રહે, અને એ જાણીને કે કેવળ ગુણ જ ક્રિયાશીલ છે, ઉદાસીન તથા દિવ્ય બને. ઉદાસીન એટલે ભગવાનની ભક્તિમાં લાગે, ઉદાસીન એટલે મોઢું ચડાવીને બેસી જાય એવું નહીં, ભગવાનની દિવ્ય સેવામાં લાગી પડે છે અને દિવ્ય બની રહે છે, કે જે આપણા આપમાં સ્થિર છે. અને સુખ તથા દુઃખમાં એક સમાન હોય છે. સુખ આવે તો એમ કે નહીં ભગવાનની કૃપા છે કે મને આટલું સુખ આપ્યું છે કે હું ભગવાનની ભક્તિ કરી શકું. દુઃખ આવે તો એવું વિચારે કે નહીં મારા ભગવાન બહુ દયાળુ છે, બરાબર, કે તલવારનો ઘા સોયથી પતાવી દીધો, બહુ મોટું, મારા કર્મો પ્રમાણે તો મને બહુ મોટું દુઃખ મળવાનું હતું, પણ ભગવાન મારા કૃષ્ણ બહુ દયાળુ છે કે નાનું એવું દુઃખ આપીને કહેવાય કે ચલાવી લીધું. તો સુખ અને દુઃખમાં બેલેન્સ રહે છે. તમને એમ લાગશે કે આ વાતો તો બહુ હાઈફાઈ છે, બરાબર, કઈ સમજાતું નથી, પણ ભગવાનના શબ્દો છે, ખુલ્લા મનથી, ખુલ્લા હૃદયથી આપણે ધીરે ધીરે આને આ ગુણો આપણે સ્વીકારવાના છે, આપણે સમજવાનું છે, તો આ ગુણો આપણામાં ધીમે ધીમે આવશે, બરાબર. પછી શું કે છે કે માટીનો ઢગલો, પથ્થર તથા સ્વર્ણના ટુકડાને સમાન દ્રષ્ટિથી જોવે છે, કારણ કે આત્મ સંયમ છે. જે અનુકૂળ તથા પ્રતિકૂળના પ્રતિ સમાન, બરાબર, અનુકૂળ હોય કે પ્રતિકૂળ હોય એમાં સમાન હોય છે. જે ધીર છે, પ્રશંસા તથા બુરાઈ, માન તથા અપમાનમાં સમાન ભાવથી રહે છે. સવારે તમે મંદિરે જાઓ તો બધું પૂર્ણ થાય, મંગળા આરતી, નરસિંહ આરતી, તુલસી આરતી પૂર્ણ થાય પછી ચૈતન્ય મહાપ્રભુજીનું શિષ્ટાષ્ટકમ આવે, એ બોલવામાં આવે. એમાં સરસ મજાનો શ્લોક છે, તૃણાદપી સુનિચેન તરોરપી સહિષ્ણુના અમાનિના માન દેન કીર્તનીય સદા હરી. તૃણાદપી સુનિચેન, ભાઈ હું તો શેરીનું તણખલું છું. શેરીની અંદર તણખલું કેવું હોય, આપણે એ છીએ, બરાબર. તરોરપી સહિષ્ણુના, તર એટલે વૃક્ષ, વૃક્ષ જેટલું આપણે સહિષ્ણુ થવું પડે, કે ગમે તે થાય, પથ્થર મારો તોય ફ્રૂટ આપે, કાપી નાખો તો લાકડું બાળવામાં કામ આવે, બરાબર. વૃક્ષ જેટલું સહિષ્ણુ થાવ. અમાનીના માન દેન, મારે કોઈ માન નથી જોતું, પણ હું હંમેશા બધાને માન આપું. કીર્તનીય સદા હરિ, તો ભગવાન હરિનું સતત કીર્તન કરવું, ભગવાન કૃષ્ણનું સતત કીર્તન કરવું. સુંદર મજાનો શ્લોક છે. તો જે ધીર છે, પ્રશંસા બુરાઈ, માન અપમાનમાં સમાન ભાવથી રહે, શત્રુ તથા મિત્રની સાથે સમાન ભાવથી રહે છે. કઈ રીતના? ખબર છે પિતા એક છે, જે શત્રુ તથા મિત્રની સાથે સમાન વ્યવહાર કરે છે, જેને બધા ભૌતિક કાર્યોનો પરિત્યાગ કરી દીધો છે, એવી વ્યક્તિને પ્રકૃતિના ગુણોથી અતીત કહેવાય છે. શું કે છે? અતીત કહેવાય છે. અતીત કોને કહેવાય?
બરાબર. અતીત છે એ કેવી રીતે થવાય? અર્જુનજી પૂછશે આગળ હવે કે જે સમસ્ત પરિસ્થિતિમાં અવિચલ ભાવથી પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત હોય છે તે તરત જ પ્રકૃતિના ગુણોને પાર કરી દે છે. અર્જુનજી બરાબર તો શું કે છે કે 3 ગુણોથી બંધેલા છે આપણે બધા. સુખ પણ બાંધે છે, બરાબર, સુખ પણ બાંધે છે, સત્વ પણ બાંધે, રજ પણ બાંધે, તમો પણ બાંધે, બરાબર, બધું આપણને બાંધે છે, સારે બાંધુથી બંધાયેલા છીએ. તો ભગવાન આ કોયડો તો તમે કહી દીધો, હવે આની બહાર કેમ નીકળવાનું એ તો કયો. બરાબર, જનરલી કેવું હોય, જે પ્રોબ્લેમ કે એની પાસે સોલ્યુશન હોય. તમે ઓલા કન્સલ્ટન્સીમાં જાઓ, તમારા પ્રોબ્લેમ કયો ને એમાંથી જે એનું સોલ્યુશન તમારા જે ઓલા કહેવાય પ્રશ્નમાંથી સોલ્યુશન ગોતી અને તમને આપે. બરાબર, આપણે તો બધા ખૂબ ભાગ્યશાળી છીએ. આપણે, મેં તમને કાલે વાત કરી હતી, આપણો જન્મ ગોલ્ડન કલીમાં થયો છે. ચૈતન્ય મહાપ્રભુજીનો જન્મ થયો ત્યારથીના જે 10,000 વર્ષ છે એ ભવિષ્ય પુરાણમાં એમ કહેવાય કે ગોલ્ડન કલી છે, કે આપણે હરિનામ કરી શકીએ અને વિગ્રહ પૂજા સાથે કરી શકીએ છીએ. બરાબર, અને આપણને આટલો સારો સત્સંગ મળે છે કારણ કે આ ગોલ્ડન કલી છે. બરાબર, તો પ્રભુપાદજી કહે છે કે આ સમય 10,000 વર્ષનો છે, ગોલ્ડન કલી. એ સમયની અંદર જો આપણે આત્માને ઉન્નત કરીએ, સ્પિરિચ્યુઆલિટીમાં આપણે અપલિફ્ટ કરીએ અને જો ભગવત પ્રાપ્તિ આપણે કરી શકીએ તો ખૂબ સારું આ સમયની અંદર. નહીતર પછીનો સમય પ્રભુપાદજી તો એમ કે છે કે એટલો બધો ખરાબ સમય આવવાનો કે માણસને ખાઈ જશે, એટલો બધો ખરાબ સમય આવશે. બરાબર, તો આપણે બધા નસીબદાર છીએ કે આપણને આ જે નામ સંકીર્તન આંદોલન છે ચૈતન્ય મહાપ્રભુજી એ ચાલુ છે અત્યારે, અને આપણો જન્મ એ દરમિયાન થયો. તો આ દોરડું આપણે પકડી લેવું જોઈએ અને આપણે ભગવાનના ધામમાં જતું રહેવું જોઈએ. બરાબર, ભગવાન છે એના પોતાના શબ્દોમાં કહે છે અહીંયા કે જે સમસ્ત પરિસ્થિતિમાં અવિચલ ભાવથી પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત હોય છે તે તરત જ પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે. ભક્તિમાં પ્રવૃત્ત હોય, જે નામ કીર્તન કરતા હોય, જપ કરતા હોય, બરાબર, તો એ ગુણોને પાર કરી જાય છે અને આ પ્રકારે એ બ્રહ્મ સ્તર સુધી જાય છે. ભગવાન ક્લિયરલી કહે છે કે ભક્તિ યોગેન, જ્ઞાન યોગે નહીં, અષ્ટાંગ યોગે નહીં, કર્મ યોગે નહીં. આપણે બધાની રિસ્પેક્ટ કરીએ છીએ, એવું નથી કે બધું નકામું છે, ખોટું છે, બધા એક અલગ અલગ સ્ટેજ છે. પણ અહીં તો ભગવાન કહે છે કે ભક્તિ યોગે, એટલે આપણે ભગવાનના શબ્દો ઉપર વધારે યાદ રાખશું. અને વ્યભિચારેણ, બરાબર, વ્યભિચારેણ કેવી ભક્તિ? તો કે શુદ્ધ ભક્તિ. વ્યભિચારણ ભક્તિ, શુદ્ધ ભક્તિ. બાજુમાં ફોટો જુઓ, ધ્રુવ મહારાજ છે તો વિષ્ણુદૂતને લેવા આવે. શું કામ? અનન્ય ભક્તિ હતી ભગવાન પ્રત્યેની. બરાબર, તો આપણે પણ ધીમે ધીમે માળા ફેરવીએ, જપ કરીએ તો આ માયામાં આપણે ફસાયેલા છીએ, પણ આપણે શુદ્ધ ભક્તિ કરીશું ધીમે ધીમે આપણે બહાર નીકળી જઈશું. તો ભક્તિ કેવી રીતના થાય આપણે જોઈ ગયા આગળ. નવધા ભક્તિ કોણ કહેશે? નવધા ભક્તિમાં શું શું આવે? હરે કૃષ્ણ. નવધા ભક્તિ હવે હું 10 મિનિટ વધીને લઈશ તમારી, એનાથી જાજુ, આઈ થિંક 10 મિનિટ પણ નહીં. નવધા ભક્તિ બોલો લલિત કુમાર વેદ પ્રભુ. હરે શ્રવણમ, અર્ચનમ, પાદસેવનમ, સ્મરણમ, આત્મનિવેદમ, દાસ્યમ, શાક્યમ. વેરી ગુડ. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ, સ્વર્ણમ, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ, સ્મરણમ પાદ સેવનમ, અર્ચનમ વંદનમ દાસ્યમ, સાખ્યમ આત્મનિવેદનમ. બરાબર, આ રીતના નવધા ભક્તિ. તો શરૂઆત ક્યાંથી થાય? સાંભળવાથી થાય. જે તમે બધા કરો છો, જે હું કરું છું, હું તમને સાંભળું છું, તમે મને સાંભળો છો, તો ભક્તિની શરૂઆત જ અહીંથી થાય, શ્રવણ કરવાથી. પછી કીર્તન કરીએ, આપણા ભગવાનનું કીર્તન કરીએ. તો આ રીતના ધીમે ધીમે આપણી ભક્તિ કેવી થાય? અવ્યભિચારિણી ભક્તિ, એટલે કે શુદ્ધ ભક્તિ થાય અને ધીમે ધીમે આપણું મન છે એ ભગવાનમાં લાગે. તો આ સ્ટેજ આવે એને શું કહેવાય? બ્રહ્મ ભૂયાય કલ્પતે. ભગવાન શું કહે છે? બ્રહ્મ ભૂયાય કલ્પતે. ધ્રુવ મહારાજને કેવો આશીર્વાદ આપ્યો હતો? 36,000 વર્ષ સુધી તું અહીંયા રે, પૃથ્વીલોકનો સમ્રાટ બન, અને ત્યાં સુધી તારી ઇન્દ્રિયો બધી કહેવાય પ્રબળ રહેશે. બરાબર, અને ધીમે ધીમે પછી તું આવીશ ધ્રુવલોકમાં, તારા માટે ધ્રુવલોકને વૈકુંઠ સમાન. ભગવાન કે હું તારી સાથે ત્યાં બિરાજીશ. બરાબર, તો ભગવાનને કઈ રીતના પામી શકીએ? આપણે 3 ગુણોને ઓળંગી કઈ રીતના શકીએ? કે આપણે અવ્યભિચારિણી ભક્તિ કરીએ, શુદ્ધ ભક્તિ કરીએ, તો એ વસ્તુ પોસિબલ છે. નહીં તો જન્મો જન્માંતર સુધી આપણે ફરવાનું જ છે. હું નથી કહેતો વારંવાર આ ચકેડું તો ફરવાનું જ છે, ચાલુ જ રહેવાનું છે, પૂરું થવાનું નથી. અને હજી બહુ ખરાબ સમય આવશે. બ્રહ્મણો હિ પ્રતિષ્ઠા હમ, ભગવાન કહે છે. હવે આ જે નિરાકાર માયાવાદીઓ, આપણે આની પેલાની ચર્ચા થોડીક થઈ ગઈ હતી. માયાવાદીઓ છે ભગવાનને નિરાકાર માને, કે ભગવાનનો કોઈ આકાર નથી, નિર્ગુણ ભગવાનનો, કોઈ ગુણ નથી, ખાલી તેજ છે, જ્યોતિ છે. બરાબર, એના માટે આ પરફેક્ટ જવાબ છે કે અને હું જ એ નિરાકાર બ્રહ્મનો આશ્રય છું. જે બ્રહ્મ છે
જે તેજ છે એ ખોટું નથી, એવું નથી કે ખોટું છે, પણ એ ભગવાનના શરીરનું તેજ છે, ઇફલ્જન્સ છે ને. ભગવાન પોતે કે છે કે બ્રહ્મનો આશ્રય છું, જે અમર્ત્ય છે, અવિનાશી છે, શાશ્વત છે અને ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. બરાબર, કે ત્યાં પહોંચીને પછી તમે ભગવાનને પ્રાપ્ત કરી શકો પેલા તે. બરાબર, તો પણ આપણે એમ જ માનીએ કે ના બ્રહ્મ છે એ જ ભગવાન છે, તો ખોટું. બ્રહ્મ છે જ, બ્રહ્મ, પરમાત્મા, ભગવાન, આ ત્રણ તબક્કા છે જ, પણ આપણે એવું જ માની લઈએ કે ખાલી બ્રહ્મ છે, ભગવાન છે નહીં, એનો કોઈ આકાર છે, તો આપણે અજ્ઞાન કહેવાય, આપણે મૂર્ખ કહેવાય. બરાબર, તો તે જ ભગવાન માંથી આવે. હવે લોકો એમ કે બ્રહ્મ માંથી કહેવાય સ્વરૂપમાંથી જન્મ લઈને રામકૃષ્ણ આવે, પછી આવીને માયામાં ફસાઈ જાય અને જીવ બની જાય. ભગવાન પોતે માયામાં ફસાઈ જાય, ભગવાનને માયામાંથી કાઢે કોણ? બરાબર, એ તો શક્ય નથી. હમણાં વાત કરી. તો બ્રહ્મમાંથી કોઈ અવતારો આવે નહીં, ભગવાન સ્વયં છે એ અવતાર અને અવતારી બંને છે, અને ગુણોથી પર છે. માયા ભગવાનની દાસી છે. મેઇન સ્વિચ છે, ભગવાન કે સ્વિચ હું બંધ કરું એટલે બધું બંધ, એટલે જે કઈ તેજ છે એ મારું છે. આ બુક અને જપમાલા આપણે કહેવાય પરચેસ કરી હોય એની સ્લાઇડ છે, તમે એમાંથી પરચેસ કરી શકો. પછી તો કે હવે તમારા ક્લાસીસ કન્ટિન્યુ આગળ કરવાના હોય તો લેવલ 2 આવશે, ભક્તિ વૃક્ષ આવશે. તમને એમની માહિતી હું પૂછી લઈશ ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુને, તો એમની માહિતી હું કાલે શેર કરીશ. ભક્તિ વૃક્ષા એટલે આ લેવલ 1 ની પેરેલલ ચાલતું એક ગ્રુપ છે કે જ્યાં વીકમાં એક વખત ઘણા બધા અમારા ક્લાસીસ ચાલે છે. ગુરુવારે હું લઉં છું, ધર્મેશ પ્રભુજી આઈ થિંક રવિવારે લે છે, પાર્થ પ્રભુ લે છે, વેદાંતિ માતાજી લે છે, સીમા માતાજી આઈ થિંક લે છે, ઘણા બધા ક્લાસ ચાલુ. તો જનરલી કેવું હોય, 12-15 જણાનું નાનું એવું ગ્રુપ હોય, અને એક કહેવાય કે નાનું પરિવાર જેવું હોય, કે બધા પોતપોતાની રજૂઆતો કરી શકે. બરાબર, તો એમાં શું કરીએ કે ડિટેલમાં ભગવદ્ ગીતા લઈએ, શબ્દશ ભગવદ્ ગીતા લઈએ, પછી શ્લોકને કંઠસ્થ કરવાની કોશિશ કરીએ. પછી ભગવદ્ ગીતા સિવાયની બુક છે કૃષ્ણ લીલા. બરાબર, તો ભગવાનની બધી લીલાઓ અમે એમાં લેતા હોઈએ છીએ. બરાબર, અને એમાં જનરલી આમ ટાઈમ લિમિટ હોતો નથી, કોઈ સિલેબસ ફિક્સ નથી હોતો, એટલે આપણે જે રીતના સિલેબસ ફિક્સ કરવો હોય એ રીતના ભક્તિ વૃક્ષામાં કરી શકીએ. એ ભક્તિ વૃક્ષા છે. બાકી લેવલ 2 આગળ છે, તમે એમાં જોઈન થાવ. બરાબર, બહુ જરૂરી છે આગળ વધવું. પછી પ્રોગ્રામ ફોર ચિલ્ડ્રન. આપણે આપણા બાળક માટે ઘણા બધા પ્રોગ્રામ કરતા હોય. આપણે એમ થાય કે હું એટલું બધું કમાવું કે મારા બાળકને બધી સુખ સુવિધાઓ, બધી ફેસિલિટીઓ આપું કે એને જીવનમાં કંઈ પણ જરૂરિયાત પડે, બરાબર, તો બધું ફૂલફિલ થઈ જાય. પણ એ બધું આ જન્મ પૂરતું છે, એ નથી કરવાનું એવું નથી કેતો, જરૂરી છે. ભગવાનને સેન્ટરમાં રાખીને કરી શકાય કે ભાઈ ભગવાન તમારો ભક્ત છે, એને જ્ઞાન આપવું જરૂરી છે, કારણ કે એને જ્ઞાન આપશું તો જ ભગવદ્ ગીતા સમજવા માટે પણ નોલેજ જોશે ને. ભગવદ્ ગીતા સમજવા માટે પણ થોડીક બુદ્ધિ, થોડું જ્ઞાન જોશે, તો એને ઇઝીલી સમજે છે. તો આપણે એને આપવાનો છે. બરાબર, ભૌતિક જરૂરિયાતો જે કઈ છે, અત્યારે આપણે ભૌતિક જગતમાં જન્મ લીધો છે, આપણી જવાબદારીઓ આપણે પૂર્ણ કરવાની, પણ સાચે કૃષ્ણ ભગવાને કેવા સેન્ટરમાં રાખીએ તો કોઈ પ્રોબ્લેમ નથી. તો આપણા બાળકોને આપણે શીખડાવવું પડે, કારણ કે આ બધું તો આપણે જે કરીએ છીએ એ તો આ જન્મ પૂરતું છે, પણ ભગવદ્ ગીતાનું જ્ઞાન છે જન્મ જન્માંતરો સુધી સાથે ચાલે છે. ઘણા બધા બાળકો, હમણાં એક આપણે વોટ્સએપમાં વિડીયો ફરતો હતો કે નાનું એવું બાળક છે, દામોદર અષ્ટકમ બોલે છે. નાનું એવું બાળક દામોદર અષ્ટકમ ક્યાંથી બોલે? કોણ શીખડાવે? આપણે શીખવું હોય તો ઘણો ટાઈમ લાગે. દામોદર અષ્ટકમ જગ્યાએ એ બોલે છે. ક્યાંથી બોલે? પૂર્વજન્મનું યાદ રહે, કારણ કે આ ભગવદ્ ગીતાના શ્લોકો, ભગવદ્ ગીતાનું જ્ઞાન એ જન્મો જન્મ સુધી સાથે રહે છે. બરાબર, સરસ મજાનો એક આગળ શ્લોક હતો કે ભગવાનની કહેવાય કે આપણે ભગવાન તરફ થોડું કે કંઈક કરીએ, ભગવાન ભૂલતા નથી. હમણાં હું શ્લોક પૂછું છું, તમે યાદ કરી રાખજો, સેશન પતે એટલે શ્લોક પૂછું છું. તો આ ક્લાસીસમાં તમારા બાળકોને જોઈન કરો. આપણી કિડ્સ બેચ ઘણી બધી છે. પાર્થ પ્રભુ લે છે, પછી આપણે હેમા માતાજી લે છે, ઘણી બધી, અને ઘણા બધા લેંગ્વેજમાં ચાલે છે. તમે રજીસ્ટ્રેશન નેક્સ્ટ બેચમાં કિડ તમારા બાળકોને કરાવો. આ જ્ઞાન આપવું બહુ જરૂરી છે, કારણ કે ઇન ફ્યુચરમાં હજી ડિપ્રેશન, સ્ટ્રેસ, કારણ કે ભૌતિક જગતમાં ઈચ્છાઓ કોઈ પૂર્ણ થવાની નથી, અને પૂર્ણ નહીં થાય એટલે શું થાય? ડિપ્રેશન, સ્ટ્રેસ બધું રહેવાનું, એન્ઝાયટી, અને એના કારણે ઘણી બધી બીમારી. બરાબર, આપણે જોયું કોરોનામાં જેનો વિલ પાવર સારો હતો ને ખૂબ, એ બધાને કઈ જનરલી બહુ પ્રોબ્લેમ નથી થયો. જનરલ સર્વે છે. અને જેનો વિલ પાવર એટલો સારો નહોતો, એ સામાન્ય ફીવરમાં એની જનરલી કહેવાય પોઝિશન બગડી જાય, તબિયત ખરાબ થઈ જાય. તો આ વિલ પાવર, આ જે સ્ટ્રેન્થ છે, આ જે માનસિક જે તાકાત છે, ક્યાંથી મળે? ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે આપણા બાળકોને આપીએ તો થાય. સન્ડે ક્લાસ પણ આપણે ચાલે છે, બધા ટેમ્પલમાં ચાલે છે અને ઓનલાઈન ચાલે સન્ડે ક્લાસ. એની અંદર કેવું હોય, પઝલ હોય, સ્ટોરી હોય, અમુક એક્ટિવિટી હોય, બધી કોમ્પિટિશનો હોય. આ બધું કરી અને બાળકને આ બધા માધ્યમ દ્વારા
આ ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ આપવામાં આવે. તો ખૂબ જરૂરી છે. તો કિડ્સ બેચમાં રજીસ્ટ્રેશન કરાવો અને તમે પણ ફરીથી લેવલ 1 કરો, લેવલ 2 માં રજીસ્ટ્રેશન કરાવો અને ભક્તિ વૃક્ષામાં આવો. તો આ સાથે આ અધ્યાય ખૂબ સુંદર અધ્યાય પૂર્ણ કરીએ છીએ અને મારું વક્તવ્ય અહીં હું પૂર્ણ કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ.